नमो सिद्धाणं नमो आयरियाणं नमो वत्सायाणं नमो लोए सव साहुणं ऐसो पंचन मुक्कारो सव पाप पनासनो मंगलानं च सव्वे सिं परमं हवै मंगलम् ॐ नमो भगवते वासुदेवाय ॐ नमः शिवाय जय सच्चिदानंद આપણે એક સરસ પદ્ધતિ ચાલુ કરીએ છે ચાલો પ્રદીપભાઈ નિશિતાનંદ कड़ जग मा विपरीत लोके कड़ जग मा विपरीत लोके घरनी ज कड़ियो माही घरनी ज कड़ियो माही जिबड़ी नी कड़वा सोथी नाखी दीदो छे कड़वो लीमड़ो नाखी दीदो छे कड़वो लीमड़ो आखू ये गाम वखाणे पण घर मा उपजिन काई रूड़ा देखावा बाहे दीदो छे मीठो लीमड़ो वेरी दीदो छे मीठो लीमड़ो वाणी ना बॉम्ब दड़ा के हूँ तू नो बेत पड़न तो वाणी ना बॉम्ब दड़ा के जाने हेठा पाड़ी सौने थावू छे वड़ो जाने हेठा पाड़ी सौने तने अविनयी पापोनी श्रीमंताई उदतने अविनयी पापोनी श्रीमंताई जेनी साथे जीववानो त्या पाड़े अंतराई जेनी साथे जीववानो त्या पाड़े अंतराई बोझल डिजाई नुसार साथी ने मजबूर करता बोझल डिजाई नुसार साथी ने मजबूर करता मत बेदे मोड़ा चढ़ता उंदू वे तरसे आड़े कातरो मत बेदे मोड़ा चढ़ता उंदू वे तरसे आड़े कातरो बहिला सबंदो आपे भौतिक समृद्धि शांति बहिला सबंदो आपे भौतिक समृद्धि शांति बहिला सबंदो आपे भौतिक समृद्धि शांति महिला सबंधो आपे
भौतिक समृद्धि शांति आश्रितो ज्यां अपमान्या त्यानो ये अंतर शांति आश्रितो ज्यां अपमान्या त्यानो ये अंतर शांति आश्रितो लेनी आता समझीने रक्षण करवू आश्रितो लेनी आता समझीने रक्षण करवू वडवाड़ो त्या थावाथी कंका से बड़ तू मरवू वडवाड़ो त्या थावाथी कंका से बड़ तू मरवो विफरेली वागण सामे गरमा चुप की दी सेवे विफरेली वागण सामे गरमा चुप की दी सेवे बैरी ने नम तो जोखे मर्दो मा बुद्धि समझण होय तो बैरी ने नम तो जोखे मर्दो मा बुद्धि समझण होय तो कड़ जग मा विपरीत लोके गरनी ज कड़ियो माही कड़ जग मा विपरीत लोके गरनी ज कड़ियो माही जिबड़ी नी कड़वासो थी नाखी दी दो छे कड़वो लीमड़ो जिबड़ी नी कड़वासो थी नाखी दी दो छे कड़वो लीमड़ो जन मा भावन पूर्यो स्वामी ने आवे अभावो भोजन मा भावन पूर्यो स्वामी ने आवे अभावो करनी गृहिणी थईने गृहिणी पद जवाड़ो गरनी गृहिणी थईने गृहिणी पद जवाड़ो कोई नो स्वमान बांगी त्या राखी मान अपेक्षा कोई नो स्वमान बांगी राखी मान अपेक्षा काशी कुसुमोवत ना कर त्या प्रेम प्रतीक्षा आकाशी कुसुमोवत ना कर त्या प्रेम प्रतीक्षा पाड़ो अथड़ावावे जाते संकोराई जो पाड़ो अथड़ावावे जाते संकोराई जो भटका मन टाड़े सतियों गरनी मो बीचे सुरवीर और तो भटका मन टाड़े सतियों गरनी मो बीचे सुरवीर और तो द्वेषित अपमाने बदलो लेवाने उबी दुनिया द्वेषित अपमाने बदलो लेवाने उबी दुनिया पोतानी भूलन टाड़े ते
થઈ ગયા આહી સુખિયા પોતાની ભૂલ ને તારે તે થઈ ગયા આહી સુખિયા વડવાથી કોઈ ન સુધરે ઉલટી વધશે નફટાઈ વડવાથી કોઈ ન સુધરે ઉલટી વધશે નફટાઈ જેવું છે તેવું નિભાવો ના કરસવી આપ વડાઈ જેવું છે તેવું નિભાવો ના કરવી આપ વડાઈ અણગમતું ના ઉખેડો ગમતાને બહુ ના ચીટકો અણગમતું ના ઉખેડો ગમતાને બહુ ના ચીટકો અપના હિસાબે જોખમ સમભાવે ઉકેલાવો ફાઈલો અપના હિસાબે જોખમ સંભાવે ઉકેલાવો ફાઈલો કડ જગમાં વિપરીત લોકે ઘરની જ કડીઓ માહી કડ જગમાં વિપરીત લોકે ઘરની જ કડીઓ માહી જીબડીની કડવાસોથી નાખી દીધો છે કડવો લીમડો કડવાસોથી નાખી દીધો છે કડવો લીમડો મોટામાં મોટી હિંસા વાણી સંઘર્ષ લડાઈ મોટામાં મોટી હિંસા વાણી સંઘર્ષ લડાઈ મન તૂટ્યું ત્યાં અધર્મ દુનિયા છે ગાટ સગાઈ મન તૂટ્યું ત્યાં અધર્મ છે ગાટ સગાઈ દુનિયા છે શંભુ મેળો પોતાની ભૂલ્યો ઉપરી દુનિયા છે શંભુ મેળો પોતાની ભૂલ્યો ઉપરી સ્વપરની સૌ ભૂલ ભાંગે વોહી બ્રહ્માંડી ઉપરી સ્વપરની સૌ ભૂલ ભાંગે વોહી બ્રહ્માંડી ઉપરી વકર્યા છે જ્યાં વહેવારો ત્યાં જોજે ભાષાની ભૂલ વકર્યા છે જ્યાં વહેવારો ત્યાં જોજે ભાષાની ભૂલ હટ્ટી વિનાની લુલ્લી તોડી નાખે છે સાંધો દિલનો હરડીની નાની લુલી તોડી નાખે છે સાંધો દિલનો પાટે છે જ્યાં સંબંધો પોતાની જોખમદારી ભારે છે જ્યાં સંબંધો પોતાની જોખમદારી બુદ્ધુએ તોડી નાખ્યો લલવી બુદ્ધુએ તોડી નાખ્યો લલવીએ ઉછેરેલો આંબલો બુદ્ધુએ તોડી નાખ્યો લલવીએ
સરસ, જય સચિદાનંદ. બહુ સરસ. આખી વાણીથી આ કાળમાં અથડામણ થાય છે, દોષો બંધાય છે અને દુઃખનું મોટું કારણ છે. ઘરમાં પણ અથડામણ જો થાય છે ત્યાંને લીધે જ થાય છે એ આખું આ પદમાં કહેવા માંગે છે. તો આપણે હવે સવારનું ટોપિક પાછું કરીએ કે પુરુષ પ્રકૃતિ અને સ્ત્રી પ્રકૃતિ બંનેમાં મૂળભૂત શું ભેદો છે એ આપણે જોયા. એટલે સ્ત્રીને એમ લાય મારી કાળજી કરશે કે નહીં, મને સમજશે કે નહીં, મને માન આપશે કે નહીં, મારા માટે એને લાગણી કેટલી છે, પુરુષને થાય મારા પર વિશ્વાસ છે કે નહીં, મને સ્વીકાર જેમ છે તેમ કરશે કે નહીં, મારું વખાણ કરશે કે નહીં હું કંઈક કરું તો, મારી કાબલિયતમાં એને સારું લાગશે કે નહીં અને મને પ્રોત્સાહન મળશે કે નહીં. એટલે સ્ત્રીઓએ શું ના કરવું જોઈએ અમુક વસ્તુઓ અને પુરુષોએ ના કરવું જોઈએ અમુક વસ્તુઓ એ થોડુંક આપણે જોઈ લઈએ તો આ જે સુમેળતા છે એ સારી રીતે સાધી શકાય. મોટામાં મોટી જો પહેલી વાત હોય બહેનોએ ના કરવા જેવી તો કે પુરુષને સુધારવાની કોશિશ. એ મોટી ખાસિયત, ધીમે ધીમે સ્ક્રૂ ટાઈટ કરશે એને ખબર છે પણ ટાઈમ આવે, ધીમે ધીમે ટોક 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 ટોક. એટલે એ કરે એટલે એને એમ લાગે કે મને પ્રેમ કરતી નથી, મારે દોષ જ જોવા કરે છે, મારી ખામીઓ જ દેખાય છે એને. એટલે પછી એને લાગે મારી વાઇફને મારા પર ભરોસો નથી, એટલે એના લીધે એની ભાવના સારી છે મારો વર સુધરે. પણ સુધરવાની વ્યાખ્યા એના ચશ્માથી એ જુએ છે, પુરુષના ચશ્માથી નથી જોતા. એટલે પુરુષને કટકટ કટકટ જેવું લાગે, એટલે લાગે કે જવા દે ને યાર, એને મારી વેલ્યુ નથી, મારા પર વિશ્વાસ નથી. એટલે એને પછી કરવું હોય તો એ કરવાનું મન થાય નહીં. યાદ રાખજો, પુરુષને બહુ હોશ હોય કરવાની, મારા ઘર માટે, મારા વાઈફ માટે, મારા છોકરા માટે હું કરું, અહંકાર હોય ને એટલે. અને આવું આવે ને એટલે એની હવા બધી નીકળી જાય, ટોક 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 ટોક, સુધાર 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 સુધાર, જેમ છે તેમ રહેવા દો, એની મેતે એને તક આપો સુધારવાની, એને લાગવું જોઈએ આ ખોટું છે. બીજું કાળજી રાખવા જેવું એ છે, ધાર્યું કરાવવાની ટેવ. પોતાનું ધાર્યું કરાવવું હોય એટલે સીધું ના બોલે પણ બીજી રીતે, કે પોતાને ફરવા જવું હોય તો કે આ છોકરાને આપણે ફરવા લઈ જવું જોઈએ, ઘરમાં કટલરી ક્રોકરી નવું લાવ્યા હોય એટલે બતાવવું હોય બહેનપણીને મહેમાનને, આપણે એને જમવા બોલાવીએ તો, જમવા ના બોલાવો કટલરી બતાવી, અને જો નવો ડ્રેસ બ્રેસ લઈને આવે તો આપણે આને ત્યાં મળવા જઈએ તો ડ્રેસ બતાવવો હોય. ધાર્યું કરાવવાની ટેવ હોય એટલે પછી કપટ થાય, ધાર્યું કરાવવાની ટેવ હોય એટલે મેન્યુપ્યુલેટ કરે, ઊંધું ચતું થાય. સીધી રીતે કહેવાનું જરા અઘરું પડે, એટલે આ સાવધાની રાખવા જેવી વસ્તુ છે. પુરુષો તમને કેવા લાગે, સીધા લાગે કે ભોળા લાગે કે કપટી લાગે? બહેનોને પૂછું છું, ભોળા લાગે ને? હા, તો જેમ જેમ કહી દે છે સીધું, તમે નથી કહી શકતા એટલે એ જોઈ લેવાનું. પ્રાકૃતિક ગુણ છે, દોષ છે, જે ગણો તે, એમાં સાચા ખોટામાં નથી પડતા, સારા ખરાબમાં નથી પડતા, સુમેળતા સુકામ નથી સંધાતી એ વાત કરીએ છીએ. જે ઊંધું ચતું કરીને ધાર્યું કરાવવાની ટેવ હોય છે ને, એટલે એને શું લાગે કે મને જેમ છે તેમ સ્વીકાર કરતી નથી આ, ભલે જેવો છે તેવો.
એટલે એ જોઈ લેવાનું. આમ બી તમે ધાર્યું કરવાની ગમે એટલી કોશિશ કરો, કઈ થતું તો છે જ નહીં. એટલે જે આપણે હમણાં બપોરે વાત કરી ને, પ્રાર્થના ભાવના આ સમજે સુધરે એના હિતમાં છે. એને એવા સંજોગો બતાવો, જો આમ કરવાથી આટલો ફાયદો થશે, આ સારી વસ્તુ છે, તમને હેલ્પ થશે, લીવ ઇટ. એને એની જાતે સુધરવા દો, એની જાતે સુધરવા દો. એના રાજી રાખવી એમ કીધું. હા, માઇકમાં બોલો ને જરાક, રેકોર્ડ બાદ બધા સાંભળે છે. થોડુંક ઇન્ટરેક્શન કરાશે. હા, હલો. હા, સવારમાં તમે કીધું કે એને રાજી રાખવી, શબ્દ તો હાવ નાનો છે તમે બોલ, પણ કોઈ રાજી રાખી શકો છે? એ આવશે. નહીં નહીં દિનેશભાઈ, એક જ વાત છે, જ્યારે દાદાએ કીધું છે ને તો એમાં કંઈક તો હોવું જ જોઈએ. કારણ કે એમણે શું કીધું છે કે આ બધી બાબતો હું જીવીને અનુભવ કરીને હું તમને કહું છું, એટલે કે એમ ગપ્પા મારીને નથી કહેતા. એટલે કંઈક છે કે જે કારણે આપણે રાજી નથી કરી શકતા. એનામાં કંઈક ગુણો છે અને એને કંઈક જોઈએ છે, એને હૂંફ જોઈએ છે, એનું ધ્યાન રાખીએ એવું જોઈએ છે, બીજું કાંઈ નહીં. એને તો છે ને, તમે એક 10,000 રૂપિયા આપો, એની બર્થડે હોય, એને ગિફ્ટમાં 10,000 રૂપિયા આપો કે પ્રેમથી યાદ કરીને ગુલાબ આપો ને, બેવ સરખું જ છે. એને પ્રેમ જોઈએ છે, ટાઈમસર લાગણી જોઈએ છે, એને કિંમત એની જ છે. પછી ગુલાબ છે કે 10,000 છે, ઇટ ઇઝ ધ સેમ. પુરુષને લાગે મેં 3 વાર એને કીધું, એને 3 વાર મારું ધ્યાન રાખવું જોઈએ ને, ગણતરી હોય પુરુષોને. સ્ત્રીને ગણતરી ના હોય, એ તો આપી જ દે. પણ આપણે હારા હારા પુરુષો જોઈ છે, ઊંધા માથે લટકી હોય ને તો એની કમ્પ્લેન બાકી જોઈ. એના બીજા કારણો છે, એના બીજા કારણો છે. આપણે આવશું જરાક કાલે. ભાવનીબેન સામે કંઈ બોલવાનું હોય તો બોલજો. ના નહીં, આટલી હિંમત છે એટલે બહુ સારું કહેવાય. એ લોકોને મનમેળ છે ત્યારે તો બોલી શકે છે, નહીતર બોલી શકાય નહીં. ઇટ્સ વેરી ગુડ. સ્ત્રીને રાજી કરવું, યુ સી, બેઝિકલી સ્ત્રી પ્રકૃતિ ઓળખાવી ઇટ સેલ્ફ ઇઝ અ વેરી બિગ ચેલેન્જ, બહુ મુશ્કેલ કામ છે. કારણ કે ઘણા બધા આમ ઢાંકેલું જ હોય, ઓપન અપ થાય જ નહીં. એ ઓપન અપ ક્યારે થાય, એનામાં એને વિશ્વાસ આવે કે મારો વર મારા માટે છે, મારું ધ્યાન રાખશે, મને સમજશે. તો હવે એ બહુ જ ધીરજ માગે, જે હોય નહીં. બહુ જ ધીરજ માગે, વારંવાર સમજવું જોઈએ, કરવું જોઈએ, ત્યારે ધીમે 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 થાય. રાજી એટલે કંઈ તમારે એને કંઈ ગલગલિયા કરીને રાજી ને નારાજ ના થાય ને, તો બી બહુ છે અત્યારે. અત્યારે ના તો બહુ છે. અને એ આટલું બધું કરવા છતાં અથડામણ ગુચામણ જે થાય છે ને, એ આપણે કાલે જોઈશું. પણ ગ્રોસ પ્રિન્સિપલ્સ આપણે સમજી લઈએ, મૂળ મુદ્દાઓ, કે આટલી અપેક્ષા હોય છે સ્ત્રીને પુરુષ પાસેથી હોય છે, અને પુરુષને સ્ત્રી પાસેથી હોય છે. એ આપણને ખ્યાલ જ નથી. અમુક વાર ખ્યાલ તો આવે. બેઉને એકબીજાને સુખ આપવું છે, બેઉને એકબીજાને દુઃખ નથી આપવું, પણ છતાં અપાઈ જાય છે. એટલે જે લેટ ગો કરવાનો ભાગ છે ને, એ પુરુષના હાથમાં જ છે. છોડી દો, ભૂલી જાઓ. સ્ત્રી જલ્દી ભૂલી શકે નહીં. હા બોલો, આપો એને માઇક પાછળ એક જવા દો. જય સચ્ચિદાનંદ. અમે આ હમણાં અમદાવાદ સત્સંગમાં આવ્યા હતા ને, પછી પાછા જતા હતા તો લાભુમાસીને આમ વાત કરતા હતા. એટલે દિનેશ મને કે આપણે તે દિવસે લાભુમાસીને બધા જોડે નહોતા ગયા પેલા ભાવિકભાઈની ગાડીમાં એમ. એટલે મેં કીધું મને યાદ નથી કયા ભાવિકભાઈ એમ. તો કે પેલા ભાવિકભાઈની જોડે આપણે બધા નહોતા ગયા, તું હું લાભુમાસી બધા. તો લાભુમાસી કે એ ભાવિને નીતા હતી કે એમ. તમને યાદ નથી રહેતો હું હતી કે નથી એ તમને યાદ નતું. એ કે ભાવિ નથી નીતા હતી એ તો કે.
એટલે બરાબર વાગે, નોંધ રે એની. હવે પછી તમે કયો રાજી કેવી રીતે રે, રાજી કેવી રીતે રે. પુરુષો શું ભોળા હોય, બોલી નાખે, કહી દે, હસે, ચાલો ભૂલી જાઓ. ના હાલકો બોલે નહીં, બોલે નહીં. નાની મોટી વસ્તુ યાદ નથી રાખતો એમ. પુરુષો તો ના, પુરુષો ભોળા બી હોય, યાદ બી ના રાખે. સ્ત્રીને એક એક વસ્તુ તારીખ સાથે યાદ હોય. તે દિવસે તમે આમ બોલ્યા તો પછી આમ કર્યું હતું, હવે જોઈ લઈશ. નોંધની પ્રકૃતિ સવિશેષ હોય એટલે એ તો ધ્યાન રાખવું જ પડે. ઓકે, સો સમજવાની વાત છે, ઇટ્સ ગુડ. શું તમે નથી કર્યું એની ફરિયાદ થાય. તમે આમ નથી કરતા, તમે તેમ નથી કરતા, તમે આ નથી જોયું, તમે તે નથી જોયું. પણ પુરુષ કે મેં કર્યું એ તો જુઓ, હું જે કરું છું એ થોડુંક તો જુઓ, જે નથી કર્યું એની ટક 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 ટક, એટલે પણ કર્યું છે તો જુઓ. અને બીજી શું તકલીફ થાય ખબર છે, એ લોકોનો એ લાગણીવાળો પ્રકૃતિ હોય એટલે શું થાય, તમે ના કર્યું હોય કંઈ, તમે તો કાયમ આવું કરતા જ નથી, મારી ગરસગાંઠ તો ક્યારેય યાદ રહેતું નથી, તમે આમ જરાય સાંભળતા નથી, તમે ફરવા તો ક્યારે લઈ જ જતા નથી. એટલે ઓલો પુરુષ કે ગયા અઠવાડિયે તો ગયો હતો, એના આગલે તો ગયો હતો. ગયા એકવાર ના હોય પણ ક્યારેય કરતા નથી એ આવી જાય, સુપરલેટિવ થઈ જાય. એટલે ઓલો ગભરાઈ જાય, શું વાત કરે છે, પછી ગણાવે. દેટ ઇઝ ધ પ્રોબ્લેમ. આપણે કીધું ને, એક્સચેન્જ ઓફ ફિલિંગ્સ, એક્સચેન્જ ઓફ ઇન્ફોર્મેશન નહીં. એ ક્યારે બોલે ને તો સમજવાનું વેદના અધિક છે, ક્યારે શબ્દ પર માની લેવું નહીં. કારણ કે પુરુષ તો શબ્દ જ પકડી લે, પછી એને ગણાવે, જો આમ કર્યું હતું અઠવાડિયે ગયા, અઠવાડિયે ગયા હતા, 10 દિવસ પહેલાં ગયા હતા, પછી મેં આમ કર્યું હતું, કશું વેલ્યુ નથી આવવાની. કારણ કે એના મનમાં તો ભૂમ ભૂમ પ્રેશર કુકર જ ચાલે છે, તમે આમ તમે આમ તમે આમ, તમારું બોલેલું બધું નકામું જવાનું છે. એટલે જ્યારે આવું બોલે ને તમે આમ ક્યારેય કરતા નથી, સાંભળી લેવું એટલે જોઈ લેવાનું, કંઈક ભૂલ એકવાર થઈ છે પણ ક્યારેયમાં ટ્રાન્સલેટ થઈ ગઈ છે. એટલે ઇન્ટેન્સિટી ઓફ ફિલિંગ્સ જેને કહેવાય ને, લાગણીની તીવ્રતા છે, બસ એટલું સમજાય. એને જસ્ટિફાઈ કરવાનો મતલબ નથી, કારણ કે તમે કરી બી નહીં શકો, એનો એન્ડ જ નહીં આવે. એટલે એક જ કહેવાનું, તને શું લાગે છે હું સમજી શકું છું. એને હું ઇંગ્લિશમાં આઈ કેન અન્ડરસ્ટેન્ડ યોર ફિલિંગ્સ, તને જે દુઃખ થયું એ હું સમજી શકું છું. પાછું બીજું કાંઈક બોલશે, તમે તો આમ ને તેમ, તને દુઃખ થયું, તને જે ફિલિંગ થાય છે, તને જે થાય છે એ હું સમજી શકું છું. પાછું બીજું બોલશે, હા મને સમજાય છે તને આ તકલીફ થઈ હશે. પછી ત્રીજું બોલશે, હા હું સમજી શકું છું તારું શું. તો કે હવે તમે ઉપર ચાલુ બોલો છો. નહીં નહીં, એમ નહીં, આ હાર્ટેલી બોલવું પડશે, હાર્ટીલી બોલવું પડશે. દેર ઇઝ નો શોર્ટકટ, દેર ઇઝ નો શોર્ટકટ. એનું કારણ છે, જો હું તમને કહું, બહુ સાયન્ટિફિક વસ્તુ છે, તમે એના શબ્દો પર જઈને તમે એનું બચાવ કરવા જશો ને, એ ક્યારેય સક્સેસ નહીં જાઓ. હું સમજી શકું છું તને શું તકલીફ છે, સાંભળી લો. પાછું બીજું નીકળશે, મને સમજાય છે આ તકલીફ થઈ હોવી જોઈએ. પછી ત્રીજું બોલશે, હા મારી ભૂલ થઈ હશે, હું સમજી શકું છું તને શું તકલીફ થઈ છે. હું સમજી શકું છું તને શું તકલીફ થઈ છે, હું સમજી શકું છું, મને સમજાય છે, મને સમજાય છે, મને સમજાય છે. 8 વાર જ બોલવું પડશે, 15-20 મિનિટમાં ઉભરો એ મને સમજી ગયો ને, બહુ થઈ ગયું. મારી દલીલ કરી નહીં ને, મને ખોટી પાડી નહીં ને, એને દલીલ કરીને વાસ્તવિકતા બતાવીને બહુ થઈ ગયું. એટલું જ જોતું હોય છે, કારણ કે દલીલ કરીને ફાયદો છે જ નહીં. બીજું પ્રોબ્લેમ શું છે ખબર છે, દુખે પેટ, કૂટે માથું. એને પ્રોબ્લેમ કંઈક બીજો હોય અને વાત અહીંયા નહીં કરશે, બીજી કંઈક વાત કરશે. તમે છોકરાઓનું ધ્યાન ન રાખતા, ઘરમાં આમ નથી કરતા, મમ્મી આમ કરે તેમ કરે, મારું ધ્યાન નથી રાખતા એમ ના કહેવું. તકલીફ જ્યાં થાય, ફરી ફરીને બોલે, આપણે કાંઈ ખબર જ ન પડે. એક્ઝેક્ટલી, એટલે એ જ ઓળખવાનું છે. સ્ત્રી પ્રકૃતિને જે ઓળખવાનો ભાગ છે તે ત્યાં જ છે, બહુ ટાઈમ લાગે.
પણ એ ઓળખવાની પ્રક્રિયા કરવી પડશે, એ તો ખ્યાલ આવ્યો નથી, એ આજે હવે ખ્યાલ આવે છે. પુરુષને તો પુરુષ સાથે ઇન્ટરેક્શનમાં જે કીધું હોય, મને જે મને લાગતું હોય મેં કીધું હોય, સમજી લીધું અને પતી ગયું વાત, અહીંયા નહીં બને એવું. એ શું કહેવા માગે છે, શું સમજવા માગે છે, જેને કહે રીડિંગ બિટવીન ધ લાઇન્સ કહેવાય. બોલે છે કંઈ પણ કહેવા કંઈક માગે છે, એટલે ધીરજ માગશે. એમ તેવું પડતા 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 ખબર પડી જશે હકીકતમાં દુખે છે શું, પ્રોબ્લેમ શું છે. એ જેમ જેમ પકડાશે ને, એટલે પછી તમારી જે મહેનત છે ને દલીલ કરવાની કે હું સાચો છું ને તું ખોટી છે, એ ભાગનો ભાગ ઉડી જશે. અને એમાં તપ આવશે. મહેનત કરવાની તો આવે ને તો આમ તો એટેક આવી જાય ના, પણ તો આજે થાય છે ને કે જોઈ કીધું ને મને, હું હતી કે નહીં એ જ ખબર નથી. હવે કેટલું ઘણી વાર મને મારી બર્થડે છે, આપણે સાંજે હા હા 6 વાગે આપણે આવશું, હું બહાર જશું, હવે 6 ના 7 વાગી જ ગયો હોય તે જ દિવસે કામ આવ્યું હોય, તમે તો કાયમ આવું જ કરો છો. એ જે નાની નાની વસ્તુ છે ને એનું મહત્ત્વ પોતાના મનમાં રાખેલું બહુ જ જરૂરી છે. પુરુષ માટે શું છે, હવે ઠીક છે હવે સમજ્યા, હવે વેરી ડિફિકલ્ટ, ઇઝી નથી, પણ રસ્તો આટલો જ છે. એટલે તમારે ધાર્યું કરાવવા માટે શું થાય, તમારું ધાર્યું ના થતું હોય તો ધાર્યું કરાવવા માટે તમે શું કરો, સીધી રીતે ના થાય તો કાં તો કપટ કર્યો, અને બહુ ઓલું થાય સહેલામાં સહેલું શસ્ત્ર શું રડવાનું, રડવાનું ચાલુ કરી દે એટલે ઓલો ઢીલો થઈ જાય, નહીં તો પછી હું આમ કરી નાખીશ, હું તેમ કરી નાખીશ ધમકી, એટલે ઓલો ગભરાઈ જાય. એટલે આ બધી વસ્તુ કરવાથી શું થાય, પુરુષને એમ લાગે, પછી પુરુષ બહુ સહન ના કરી શકે, છોડી દે. એટલે એને લાગે આ મને કંટ્રોલ કરવા માગે છે. પુરુષને શું લાગે, માય વાઇફ ઇઝ ટ્રાઇંગ ટુ કંટ્રોલ મી, એનું ધાર્યું જ કરાવે છે, રડે ને કરે ને ત્રાગુ કરે ને માથું પચાડે ને દમ પચાડા કરે, જવા દે બાપા છોડી દે છોડી દે છોડી દે. એટલે લાગે મને સ્વીકાર કરતી નથી, મારે સમજતી નથી, મારો હું મહેનત કરું છું એની કદર નથી. એટલે આ સાધનોથી તમારી ઈચ્છા છે જ, મારો વર મારું ધ્યાન રાખે, મારા તરફ જોયા કરે, મને સમજે, મને ફરવા લઈ જાય, મને આ કરે મને તે કરે, પણ આવું કરવાથી એ તમારાથી દૂર જતો રહે છે. તમે મેન્યુપ્યુલેટ તો કરો છો પણ એ લાગે યાર આલું મને જામતું નથી, એટલે ડિસ્ટન્સ અંતર ક્રિએટ થઈ જાય છે અનનોઈંગલી. એટલે ઓપનલી જેટલું બની શકે એટલી કોશિશ કરવી કહેવાની, એને કંટ્રોલ કરવાની જે પ્રક્રિયા છે એને નહીં પસંદ પડે. પુરુષમાં અહંકારો યાદ રાખજો, અહંકાર છંછેડાયો જ્યારે ગમે નહીં, અપમાન થાય જ્યારે ગમે નહીં. એટલે આપણા ઇન્ડિયામાં ખબર છે ને સ્ત્રી પુરુષને તમે કરીને બોલાવે છે, પુરુષ સ્ત્રીને તું કરીને બોલાવશે, પણ આ તમે, કારણ કે અહંકારનો ભાગ છે. અને એ તમે લોકો સારી રીતે જાણો છો, તમારું ધાર્યું કરાવવું હોય તો કેટલું મીઠું મીઠું બોલો છો. એટલે પુરુષો તો સમજી જાય, ઘરે આવે ઓફિસથી અને મીઠું મીઠું બોલે, ચા પાણી મળે, સમજી ગયો આજે કંઈક પ્રોબ્લેમ થવાનો છે. એટલે આ ટેકનિક્સ છે ને તમારી પાસે છે જ, એને કઈ રીતે માન આપીને ડબ્બામાં ઉતારી દેવો, ઓગાળી દેવો, કઈ રીતે સારું ખવડાવીને ઓગાળી દેવો, કઈ રીતે એના વખાણ કરીને ઓગાળી દેવો, અને કઈ રીતે એના ઇન્ટરેસ્ટની વાત કરીને એને ઓગાળી દેવો. દરેક સ્ત્રીને ગળથૂથીથી અંદર હોય જ, કાં તો માન આપીને તો ધાર્યું કરાવશે, નાની છોકરી હોય ને એને બિન કપટ કરતા આવડે. નાના હતા ત્યારે ભાઈ પાસે ધાર્યું કરાયું હતું, પછી પપ્પા પાસે ધાર્યું કરાયું હતું, મીઠું મીઠું બોલીને માન આપીને. માન આપવું અને મીઠું બોલવું એ મોટા સાધનો છે. અને ત્રીજું પછી એને શું ગમે છે એ આપવું,
એટલે સ્ત્રીઓને ખબર છે બે જ મોટી વસ્તુ ગમતી હોય, એને ખાવાનું બહુ માને અને ફસફસ પણ ખાવાનું બનાવી દે ને 50% પ્રોબ્લેમ સોલ્વ થાય. ઇંગ્લિશમાં એની કહેવત પણ છે, ધ વે ટુ અ મેન્સ હાર્ટ, ધ વે ટુ અ મેન્સ હાર્ટ ઇઝ વાયા હી સ્ટમક. એટલે પેટ દ્વારા તમે માણ પુરુષના હૃદયને પહોંચી શકશો. એટલે આ બધી ટેકનિક્સ છે, એટલે પ્રકૃતિમાં છે પણ એનો સદઉપયોગ કરજો. તમારો ધણી તમારાથી દૂર ના થાય એની થોડીક કાળજી રાખવા જેવી છે. કારણ કે એને આટલું ફરિયાદ કરો તમે આ નથી કરતા તે નથી કરતા, પણ જે કર્યું છે એના વખાણ તો કરો, એપ્રિશિએટ તો કરો, કદર તો કરો. જો તમે એની કદર કરશો તો એ તમારું ધાર્યું કરવા દેશે. કદર જ નહીં કરો તો એ દૂર થશે, દૂર જશે એટલે પછી તમારું ધાર્યું કરવા માટે નજીક લાવવા માટે પછી તમારે મેન્યુપ્યુલેશન કરવું પડશે, કંઈ ને કંઈક રમત રમવી પડે, કપટ કરવું પડે. યુ સી, સો ધેટ્સ ધ ડેન્જર. પછી સી, તમારામાં સૂઝ વધારે છે જ, બક્ષિસ છે. સ્ત્રીઓમાં વ્યવહાર સૂઝ પુરુષ કરતાં વધારે હોય છે. 10 વર્ષનો ડિફરન્સ છે. 15 વર્ષથી સ્ત્રીને પુરુષના 25 વર્ષના પુરુષ જેટલી વ્યવહાર સૂઝ હોય. ફાટ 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 જે હોય ને, હવે નેક્સ્ટ સ્ટેપ આમ, નેક્સ્ટ સ્ટેપ આમ, મહેમાન આવવાનો હોય તો પટ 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 આમ, ઘરમાં પ્રોબ્લેમ હોય તો આમ. છોકરાને, નાનું છોકરું હોય ને, મને એક્ઝામ્પલ છે, હું એક મહાત્માને ત્યાં ગયો હતો લંડનમાં, ત્યાં એ અને એની નાની બેબી હતી, હશે 4-5 વર્ષની. બહાર જતા એને અચાનક વોમિટિંગ થઈ ગયું. વોમિટિંગ એટલે ગાડી બંધ કરી, પછી એને શું કરવાનું. તો ઓલો બિચારો કાંઈ કાઢે ને મૂકે ને કરે, એના પહેલાં તો વાઈફે ફટાફટ બેગમાંથી આ કાઢ્યું, પાણીની બોટલ કાઢી, નેપકિન કાઢી, અરે એ ચલ ચલ પાણી કાઢ પાણી કાઢે, આમ કર, ધાડ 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 સોલ્યુશન આવી ગયા એની પાસે. ઓલો તો બાઘા જેવો જ લાગે, ખબર જ ના પડતી હોય એને. આ તો નાનો એક્ઝામ્પલ લાઈફ મેં જોયો, પણ ઘરમાં બી મહેમાન આવવાનો હોય તો એને એને ટક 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 ખબર પડી જાય. એટલે પછી પુરુષને ઓર્ડર કરજે, તમે થાળી લઈ આવજો, ઓલો દૂધવાળાને કહી આવજો, ઓલું આમ કરજો. અલા કે હાલો, હું માણસ છું કે કોણ છું યાર? કુદરતી બક્ષિસ છે, પણ એને સદુપયોગ કરો. ને તમે એને છે ને એની ભૂલો બતાવ બતાવ કરશો ને, તમારામાં તો આ નથી, તમે આ નથી, તમે તે નથી, તો એને હીનતા લાગશે. અને હીનતા લાગશે તો એને લાગશે, યાર મારી વેલ્યુ નથી, મને પસંદ નથી કરતી. એન્ડ ધેન હી ગોઝ અવે ફ્રોમ યુ, તમારાથી એટલે એ દૂર જાય છે. છે તમારામાં ગુણ. અને મેં એક જોયું છે, એક એક લેડીએ શું વાપરે, મસ્ત વાપરે. એને ખબર છે મારામાં મારા વર કરતાં સૂઝ વધારે છે જ, મારા વરમાં શું છે, પણ એને પ્રેમ હતો એટલો વર માટે. અને પ્રેમ હતો એટલે એ શું કરે, સારા શબ્દો વાપરે. સાહેબ આપણે આ કરવાનું છે, સાહેબ આ જરા કરી લેજો ને, આપણે આ કરવા જેવું છે. વિનયવાળો ટોન હોય, રિક્વેસ્ટિંગ મોડમાં ટોન હોય, આપણે આમ કરી લઈશું, આ સારું રહેશે, જરા કરી લ્યો ને સાહેબ. ઓલું ઓર્ડરવાળું થઈ જાય ને, કારણ કે આ તો બાઘો જ છે, એને કાંઈ સમજ જ ના પડે, એટલે આમ કરી નાખ. તેમને ઉતાવળ હોય, આઈ કેન અન્ડરસ્ટેન્ડ, યુ ઓલ્સો હેવ લોટ ઓફ પ્રોબ્લેમ્સ. આ તો હું ખાલી બોલું છું, તમારા બી 1000 પ્રોબ્લેમ્સ છે. એમાં જો કામ કરનારી સ્ત્રી હોય તો બહુ જ પ્રોબ્લેમ્સ છે. ઓફિસનું કામ કરવાનું, ઘરનું કામ કરવાનું, સાસુ સસરાને રાજી રાખવાના, છોકરાને રાજી રાખવાના, વરને રાજી રાખવાના, કેટલા ઘરના રસોઈ કામ બધું મારે જ કરવાનું. એટલે એમાં બલીનો બકરો વર જ બને, કારણ કે એને જ પછી બધું આ દાબી શકાય, બીજાને તો કોઈને દાબી શકાય એવું નથી. યુ હેવ 1000 પ્રોબ્લેમ્સ, બટ જે અહંકારનો ભાગ સાચવવાનો છે ને, એ આ રીતે મૂકશો ને તો વ્યવહાર સરસ ચાલશે. તમારી સૂઝનો ઉપયોગ એને કરવાનું મન થશે, એને થશે ભાઈ આટલું તું જોઈ લેજે ને, તું કરી લેજે ને, તને આવડે છે, એ રાજી ખુશી કહેશે. અત્યારે તમે કરો છો જે, પણ એને કચવાતા મને કરવું પડે છે, જાવા દે ને અહીંયા, આપણું તો કંઈ ચાલવાનું જ નથી, આપને તો કોઈ ચલને વાલા નહીં, એવો જો કરે હો કર ડાલને કા. એટલે કરશે ખરો પણ અંતરથી. હવે એ જ વસ્તુ જો આ રીતે થોડુંક થઈ ગયું, અહંકારને પોષણ આપીને, તો તમારી સૂઝનો રાજી ખુશીથી એ લાભ લેશે, વ્યવહારનો ભાગ બેલેન્સમાં ચાલશે. અમુક આધ્યાત્મિક વાતો છે, જાગૃતિની વાતો છે, સમજની વાતો છે, ત્યાં પુરુષની જાગૃતિ સ્ત્રી કરતાં વધારે રહે. સ્ત્રી ઇમોશનલ થઈ જાય, બાળકને કાંઈ થાય, ઘરમાં કાંઈ થાય,
પુરુષ ઇમોશનલ ના થાય, લોજિકલી વિચારે, સમજીને વિચારે, જાગ્રત હોય, આ કરવાથી આ થશે, પછી આ થશે, એટલે સ્થિતિને ચાલવું. અમુક જાગૃતિનો ભાગ મોક્ષ માર્ગમાં પુરુષોનો વધારે રહે. એટલે જે એ પ્રકાશનો ભાગ છે, જે જાગૃતિનો ભાગ છે પુરુષ પાસે, એનો લાભ સ્ત્રીએ લેવાનો છે. અને સ્ત્રીનો વ્યવહારનો ભાગ જે સારો છે, એનો લાભ પુરુષે લેવાનો છે. એવી રીતે બેઉ એકબીજાને કોમ્પ્લિમેન્ટ કરવાની જરૂર છે, કોન્ફ્રોન્ટ કરવાની જરૂર નથી. તમારામાં નથી, તમે યુઝલેસ છો વ્યવહારમાં, એમ તોડી પાડવાની જરૂર નથી. જાગૃતિમાં એને 10 વાર ભૂલ છે, પ્રતિક્રમણ કરી લે, આમ કરી લે, તે કરી લે, ફટ પુરુષ જ્ઞાન વાપરશે, આજ્ઞા વાપરશે, છુપ કરીને બંધ છે. સ્ત્રી જલ્દી ફટ વાપરી નહીં શકે. એને મમતાનો ભાગ નડશે, એને નોંધનો ભાગ નડશે. મારો વાંક ક્યાં છે? અન્યાય થઈ રહ્યો છે મારી સાથે. 1000 બુદ્ધિની દલીલો હશે ત્યારે પુરુષ ફટ છોડીને વાત આગળ નીકળી જશે. એ જે સદગુણ પુરુષ પાસે છે, એનો લાભ લેવાનો છે. કારણ કે શું થાય છે, તમારી જાગૃતિને ફોકસ. નોર્મલી સ્ત્રીઓને સંસારની જ જાગૃતિ રહે. મારા ઇન્દ્રિયોના સુખ, મારો સંસાર, મારું ઘર, મારા કપડાં, મારા ફરવાનું, મારું 5 ઇન્દ્રિયોના સુખની આજુબાજુ જ હોય. ઘર, વર, કપડાં, પૈસા, મકાન, એથી આગળ બહુ જલ્દી જાગૃતિ જાય નહીં. એટલે શું હોય કે દાદાનું જ્ઞાન બી વાપરે ને તો આ ભાગ રિપેર કરવા માટે જ વપરાય. વ્યવહારના પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે વપરાય. મોક્ષ માટે કેટલા વપરાય વિચારવાનું છે. જ્યારે પુરુષને આનો મોહ ઓછો હોય, મોહનો ભાગ જ ઓછો હોય, નિયમથી ઓછો હોય. બહેનોને જોજો, કપડાં કેટલા હોય ને પુરુષને કપડાં કેટલા હોય. 35 કપડાંની જોડી હોય અને કોકને ત્યાં મહેમાનને ત્યાં પાર્ટીમાં જવાનું થાય, મારે તો પહેરવાના કંઈ કપડાં જ નથી, આખો કબાટ ભર્યો. આ તો તે દિવસે પહેરેલું, આ તો જૂનું થઈ ગયું, આ તો હવે ગયે પાર્ટીમાં જ પહેર્યું, આજ વખતે કેવી રીતે રિપીટ કરાય. આ તો આ એટલે 1000 રીઝન્સ હોય, કપડાં જ નથી. ઓલા પાસે 5 જોડી હોય તો ચાલે યાર, વાંધો નહીં, જે પહેર્યું પહેરી લીધું. વાઈફને પ્રોબ્લેમ, હરકા પહેરજો, નહીં તો મારી આબરૂ જશે. એટલે આ કુદરતી વસ્તુ છે, એક્સેપ્ટ ઇટ. એમાં કોઈ રાઈટ કે રોંગ વસ્તુ નથી. ખાલી બેઉની જે શક્તિઓ છે એ એકબીજાને પૂરક થાય, એ એટલું જ જોવાનું છે. એટલે તમે વ્યવહારમાં ડોબા છો એ છે, પણ કહેવાની જરૂર નથી અને ટોક ટોક કરીને બતાવવાની જરૂર નથી. આને સ્ત્રીની બી ભૂલો છે, અમુક વસ્તુ સમજતી નથી, એનું ધાર્યું જ કરાવે છે. એટલે પુરુષ બી પછી એની ભૂલ બતાવે એટલે મેળ બેસે નહીં. છે એનામાં મોહ છે, બહાર નીકળવાનું હોય, કોઈને ત્યાં જવાનું છે, પાર્ટીમાં જવાનું છે, ફંક્શનમાં જવાનું છે, લગ્નમાં જવાનું છે, કોઈને ત્યાં જવાનું છે, 7 વાગે જવાનું છે, ફોણા સાથે તૈયાર થઈ જજે. બોલો, ફોણા સાથે તૈયાર થયા હોય? બહાર નીકળતા તૈયાર થતા કેટલો ટાઈમ થઈ જાય? શાંતિથી, મોનો ભાગ છે એટલે સ્ત્રીને ઓટોમેટિકલી ટાઈમ લાગે જ. ફાસ્ટ ના થઈ શકે. જો કે હવે થોડું ઇમ્પ્રૂવ થયું છે, કારણ કે વાળ કાપ્યા છે, હેરસ્ટાઈલ ફટફટ થઈ જાય છે, ડ્રેસીસ ચેન્જ થઈ ગયા છે, એટલે ઇઝી ટુ ડ્રેસ એન્ડ ગેટ રેડી. અધરવાઇઝ દેટ વોઝ અ બિગ ટાસ્ક. ઘરે નીકળવું ને એટલે અમારે તો ઓલો પુરુષ થઈને ઊભો જ હોય ત્યારે નીકળે છે. એ મોહનો ભાગ છે, એક્સેપ્ટ ઇટ. એને ટોક ટોક કરશો ને તો કંઈ ફાયદો નહીં થાય. જે એના પ્લસ પોઈન્ટ્સ છે એનો લાભ લ્યો, જે તમારા પ્લસ પોઈન્ટ છે એનો લાભ લ્યો. પુરુષને બહારનો ભાગ, જાગૃતિનો ભાગ, વ્યવહારનો ભાગ, અમુક ભાગ હોય એનો લાભ લ્યો. એટલે અમુક ડિપાર્ટમેન્ટ્સ એમને સોંપી દેવાના કામમાં. તારી અમુક બાબતમાં હું તમારું સાંભળીશ, અમુક બાબતમાં હું તારું સાંભળીશ. વહેંચણી જો થઈ જાય ને આ બાબતની ઓન અ રિઝનેબલ બેઝિસ તો આ દોષને લીધે જે અથડામણ થાય છે, એકબીજાની પ્રાકૃતિક નબળાઈઓ તો છે જ, હવે નબળાઈઓ ઉપર જ ફોકસ થાય છે અને અથડામણ થાય છે, એ ભાગ ના થાય. દેવના જે સદગુણો છે એની જગ્યાએ એના પર જો ફોકસ થશે તો એકબીજાના લાભ લેવાશે સદગુણનો. અને જે રિયલી કરવાનું છે એ મોક્ષ માર્ગમાં પુરુષને સ્ત્રી સાથે છે એનું રિયલ કારણ શું છે ખબર છે? એકબીજાના સદગુણ જોઈ એની ભાવના કરી કે મારામાં બી આ સદગુણ આવે તો પોતાની નબળાઈ બી જાય અને સદગુણની અભિવૃદ્ધિ થાય.
અત્યારે તમારી નબળાઈનું રક્ષણ કરો છો અને તારામાં નથી, એટલે નબળાઈ ત્યાંની ત્યાં રહી અને અથડામણ રહી. પણ એનામાં શું સદગુણ છે? હસબન્ડ કેટલું છોડી દે છે, હસબન્ડ કેટલું સીધું કહી દે છે, હસબન્ડને કોઈ માથાકૂટ નથી, એ ગુણ મારામાં આવો. લુક એટ ધ પોઝિટિવ, એ ભાવના કરો તો ઓટોમેટિકલી તમારી મોક્ષ માર્ગમાં પણ અભિવૃદ્ધિ થશે. અને સ્ત્રીઓને દોષ નહીં જોવાનો, એના જે સદગુણો છે એ તમે જોશો તો તમારે પાર્ટનરશિપમાં કામ ચાલશે, પાર્ટનરશિપમાં કામ ચાલશે. એટલે ટોક ટોક ના કરવું, એને ઘડી ઘડી ભૂલો બતાવવી નહીં. તેને લાગે નાના છોકરાને સુધારે છે, મને સુધાર સુધાર કરે છે, બહુ વાગે બહુ વાગે. એટલે કરજો પણ ભાષા સંભાળીને કરજો. હવે આ તો થઈ આ લોકોની વાત, હવે પુરુષોએ શું ના કરવું જોઈએ? આ લોકોએ ટોક ટોક ના કરવી જોઈએ? આ લોકોએ નોંધ ના રાખવી જોઈએ? તમારે શું કરવું જોઈએ? સાંભળો, એની વાત ધીરજથી સાંભળો, અઘરું કામ છે પણ એના વગર છૂટકો નથી. હું કહું છું સાંભળો તો ખરા, એ છાપું લઈને બેસી જશે, ટીવી ચાલુ કરી, જમીન ટીવી ચાલુ કરી, બંધ થઈ ને કાંઈ બહાર જતો રહેશે, પોતા દૂર જતો રહેશે સાંભળવાનું ભાગ. મારી વાત તો સાંભળો, સાંભળવાનું અઘરું કામ છે, કારણ કે એ રોજની એ જ ની વાત હોય, લાંબી લાંબી ચાલે એટલે ઓલો થાકી જ ગયો હોય અને હું સાંભળે એમ કે. પણ ધ્યાનથી સાંભળો, યુ સી દેટ્સ ધ પોઈન્ટ. એટલે ધીરજ તો રાખવી પડશે, ઇટ્સ નોટ ઇઝી, હું બોલી જાઉં છું પણ ઇઝી નથી. ધ્યાનથી સાંભળો એટલે તું શું કરે છે, હા સમજી ગયું સમજી ગયું, તો છે ને એને સંતોષ થશે. આમાં એક ગમતની વાત કરું, નાનો જોક છે સાંભળવા ઉપર. પતિ પત્ની હોય, સવારનો ટાઈમ હોય, ચા નાસ્તાનો ટાઈમ હોય, એટલે ટિપિકલી શું કરે, બ્રશ બીસ બેવ જણા કરી લીધી હોય, ઓલી રસોડામાં ચા બનાવતી હોય, ચા નાસ્તો કરે, ઓલો પેટ છાપું લઈને બેસી ગયો હોય, ડાઇનિંગ ટેબલ પર બેઠા હોય, ચા છાપું લઈને વાંચતો હોય, ઓલી ચા નાસ્તો આપી હોય, પછી એને કહે તમને ખબર છે આપણે આમ કરવાનું છે, પછી ઓલો છાપુમાં એનું મોડું હોય, હા મોડું છાપામાં છે, અને એ વાત કરે છે આપણી પાડોશી આમ કર્યું હતું, પછી આપણે આ લગ્નમાં આમ જવાનું છે, પછી આમ કરવાનું છે, એની વાતો કરતી હોય, અને ઓલો હા હા, કારણ કે ખબર છે આનું લાંબુ ચાલવાનું છે, હા હા હા. 10 મિનિટ પછી એની વાઇફ કહે છે તમે હા હા કરવાનું બંધ કરો, 5 મિનિટ હું બોલતી જ નથી. ઓલો તો સાંભળો, ધ પોઈન્ટ ઇઝ ધ્યાનથી સાંભળો. સંતોષ આપવો હોય ને, તમે કીધું ને સંતોષ કેવી રીતે આપવો, આ એક ચાવી છે. તો એને લાગશે મારી કાળજી લે છે ભાઈ, મારી કદર છે, મને ધ્યાન રાખશે. પછી બીજું જે મેં કીધું હોય પહેલાં જ કે બોલે, એને લિટરલી શાબ્દિક રૂપે લેવું નહીં, એની ખાલી ભાવના, તમે તો કાયમ આવા જ છો, તમે તો ક્યારેય આમ નથી કરતા, મારું તો તમે હંમેશા તમે ભૂલ કરો છો હંમેશા, ક્યારે એ શાબ્દિક રૂપે લેવા નહીં, ખાલી લાગણી વ્યક્ત કરે છે, માહિતી પાસવાન નથી કરતી. ને તમે માહિતી સ્વરૂપે લેશો એટલે તમે જસ્ટિફાય, ગયા અઠવાડિયે તો આપણે ફરવા ગયા હતા, ગઈકાલે તો આમ કર્યું હતું, શું કહે છે કાયમ આમ નથી કરતા, કાયમ આમ નથી કરતા, કાયમ આમ નથી કરતા, ટાક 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 લોજિકલી ફેક્ટ્સ આપશે એટલે તમારું કંઈ પણ નહીં, લોજિકલી સમજી લેવાનું ઉભરો છે, દેટ્સ ઓલ. યુ નો વોટ, સ્ત્રીને રાજી કરવાની સિમ્પલમાં સિમ્પલ ટેકનિક છે, સાંભળો હા તારી વાત શું છે હું સમજી શકું છું, આઈ કેન અન્ડરસ્ટેન્ડ યોર ફિલિંગ્સ, તારું જે દુઃખ દર્દ છે હું સમજી શકું છું, ખાલી એટલું જ બોલો, બહુ થઈ ગયું, બહુ થઈ ગયું, મને સમજે છે ને બહુ થઈ ગયું, દેટ્સ ઓલ, વેરી સિમ્પલ. ને તમે લોકો શું કરે, બોલ બોલ કરે, તારામાં અક્કલ નથી, તું હમતી નથી, ગુસ્સો કરીને જતો રહે, એવું નહીં કરો, એની બી કંઈ ઇજ્જત છે, રિસ્પેક્ટ. કટકટ જેવું લાગશે, ત્રાસ જેવું લાગશે, પણ ધીરજ સાંભળો, અકળાવવાની જરૂર નથી, અકળાવવાની આમ બી અકળાયેલી છે, એના પર તમે અકળાશો તો પછી ઉભરો વધારે વધવાનો જ છે, અકળાવવાની જરૂર નથી.
પછી એક ખબર છે, મને તો આમ થયું, છોકરા સાંભળતાથી મારી દેરાણી આમ કર્યું, મારી જે નણંદે આમ થયું આમ થયું. હવે એમાં શું, હવે બે શબ્દ કીધું તો કીધું, હવે એમાં ભૂલી જવાનું, એમાં શું, હવે એમાં શું, હવે એની ઘણી બધી વાતોમાં એમાં શું, એમાં શું. એની વાતોનું મહત્વ તમને બહુ ઓછું લાગે એટલે તમે ઘટાડી દો, એના માટે એનું બહુ મોટું મહત્વ હોય. એટલે એ નાની નાની વાતનું મહત્વ ઘટાડવું નહીં, એને તોડી પાડવી નહીં. એમાં હું, આમાં હું, આ થાય હવે ભૂલી જવાનું, એમાં હું હવે ના. એને લાગે ના ના, મારી નાની વાત બી કાળજી રાખે છે, મને સમજે છે, એમાં શું હવે. આપણા માટે ફાલતું વાત છે પણ એના માટે ફાલતું નથી. બધા જ બૈરાવ કામ કરે છે, એમાં તો હું બધાડ પાડી દીધી, મેં આટે આજે આટલું કર્યું તે કરું, એમાં શું, નહીં એવું નહીં. એટલે એનું સાંભળો, એની કદર કરો, નહીતર તમને ડબ્બામાં ઉતારશે. આ સાંભળતા નથી એટલે શું કરે ખબર છે, સાંજે આવે જમવા બેસે, હવે જમવા બેઠો હોય ત્યારે ચાલુ કરે, હવે અહીંયાથી તો આ ભાગશે નહીં નહીં, જમવા બેઠો ત્યારે ચાલુ જ કરી દે. હવે ઈ કેનોટ ગો ફ્રોમ હિયર, 15 મિનિટ તો સાંભળવું જ પડશે ને મારું, કારણ કે એને લાગે હું જમી લે પછી વાત કરું, જમી લે પછી ટીવી ચાલુ થઈ ગયું, અને ના થયું તો પાન ખાવા જાઉં છું, હું જરા આંટો મારવા જાઉં છું, જરા ભાઈબંધનો છે કાંઈ ન હોય તો ફોન તો છે જ, તો આ સાંભળશે ક્યારે. એટલે પછી જમવાના ટાઈમે આ અહીંયાથી બહાર જવાનું નથી, ધેટ ઇઝ ધ સ્ટ્રેટેજી. હવે એવી નોબત ના આવે જોઈ લેવાનું. એટલે આવું બધું છે, શું તમારે ન કરવું જોઈએ જેથી કરીને આ સુમેળતા સંચવાઈ લે. બેવે કરવાનું છે, ઇટ ઇઝ અ પાર્ટનરશિપ, ફેમિલી ઇઝ અ પાર્ટનરશિપ. અત્યારે આપણે ખાલી પતિ પત્નીની પાર્ટનરશિપ આભરે, કાલે પછી આપણે બપોર પછી છોકરાઓનું મા બાપનું વ્યવહારની વાતો કરીશું, છોકરાઓને કેમ ઉછેરવા, એના પ્રોબ્લેમ શું હોય એ વાત કરીશું. એટલે પછી ફેમિલી ઇઝ અ બિગ પાર્ટનરશિપ, અને પાર્ટનરશિપમાં અથડામણ ટાળવા માટે એડજસ્ટમેન્ટ તો આવશે જ આવશે જ. આ પ્રાકૃતિક ભેદ સમજવાનું છે, મારી કાળજી લેશે કે નહીં, મને સમજશે કે નહીં, મારું સન્માન છે કે નહીં, મારી કેટલી કદર છે કે નહીં, અને વારંવાર મારી સાથે જોડાયેલો છે કે નહીં. એક્સપેક્ટેશન્સ સ્ત્રીઓની, પુરુષોની એક્સપેક્ટેશન છે, મારા પર વિશ્વાસ કર, મારી કદર કર, મારા જે ગુણો છે એ વખાણ તો કર, હું જે સારું કરું છું ધ્યાન તો રાખ, અને એન્કરેજ કર યાર, ક્યારે હું બી માણસ છું, મારાથી બી ભૂલ થાય, હું કંઈ સુપર હ્યુમન નથી, પરફેક્ટ નથી, દર વખતે ભૂલ ના થાય થોડી છે. એક્સેપ્ટ ઇટ, ભૂલ હો ગયા તો હો ગયા, એન્કરેજ કરો, પ્રોત્સાહન કરો. આઈ ટેલ યુ, ભારતીય નારીની એક બહુ મોટી ખાસિયત છે, આર્ય નારીની બહુ મોટી ખાસિયત છે, તમે નથી જાણતા પણ એ બધી શક્તિઓ તમારી અંદર છે. એ તો મોહના માર્ય અને આ કાળની અસર બધી થઈ ગઈ છે, ફેસબુક ને ફાસ્ટફૂડ ને બધું આવી, ઇન્સ્ટાગ્રામ ને બધું આવી ગયું છે, એટલે આખી જે ભારતીય આર્ય નારીના સંસ્કાર ઉપર પાણી ફરી ગયું છે. પાશ્ચિમિક કલ્ચરની બહુ જ મોટી છાપ પડી ગઈ છે, વેસ્ટર્ન ઇન્ફ્લુએન્સનું બહુ મોટી ખરાબ અસર થઈ છે. આર્ય નારી પાસે તો ખબર છે કેટલી મોટી શક્તિ છે, આખા ઘરને જકડી રાખે એટલી મોટી શક્તિ છે. ઘરમાં ગમે એટલો પ્રોબ્લેમ આવે ને એ ઘરને સાંચી શકે છે. એ દીકરી હોય તો દીકરી તરીકે બધાને સાચવી શકે છે, માતા પિતાને. એ પત્ની થાય ત્યારે પતિને અને ઘરને બહુ પ્રેમથી સાચવી શકે છે, ગમે એટલો હતાશ થયો એને એન્કરેજ કરી શકે છે. બાળક થાય તો માં તરીકે પણ એ બાળકને એટલો જ હું પ્રેમ લાગણી ત્યાગ કરી શકે છે બાળકના હિત માટે. સ્ત્રીના બહુ મોટા ગુણ છે આર્ય સ્ત્રીના. હવે આર્ય તો આખી ખલાસ થઈ ગઈ છે, ઇન્દ્રિય સુખ અને સ્વાર્થનો ભાગ વેસ્ટર્ન કલ્ચરને લીધે આવી ગયો છે, બાકી શક્તિ તો બહુ જ છે. તમને ખબર છે, મેં તો મારી નજરે જોયું છે, એક ઘરમાં હસબન્ડની સેલેરી એટલી બધી નથી, આવક હોતી નથી, એટલે એને નોકરી કરવાનું નક્કી કરે છે. સેલેરી ઓછી છે, ઘરનું બધું જ કામ કરે છે,
કપડાં વાસણ કચરા પોતા સર્વન્ટનો નોકરનો પગાર બચાવવા માટે અમે જોયેલું છે. પછી નોકરી કરે, અચ્છા ઘરનું કામ બધું જ કરીને જવાનું, સવારે રસોઈ પાણી કરી જવાનું, વહેલું ઉઠીને કપડાં બી ધોઈ નાખે જેટલા બધાએ નાહી લીધું હોય, રસોઈ પાણી કરે, ઓફિસે જાય 10 થી 6 ની અપ્રોક્સિમેટ, પાછી આવે, પાછું તરત રસોઈ કરવાની, સાસુ સસરા હોય તો એનું ધ્યાન રાખવાનું, અને છેલ્લે રાતના છોકરાઓનું હોમવર્ક પણ લેવાનું. એટલે જો મુશ્કેલી આવે ને તો સ્ત્રીમાં અઢળક શક્તિ છે એના સંસારને ટકાવી રાખવા માટે. ઘણા જ મેં જોયા છે, નથી કે હસબન્ડ કમાતો, એ પોતે ભણેલી ના હોય, નથી એ નોકરી મળી શકે, એમ ખાકરા વેચશે, બીજા કપડાનું વેચશે, કંઈક ઉદ્યોગ કરશે, કંઈક કમાણીનો સ્ત્રોત ઊભો કરશે, છોકરાઓ માટે કેટલો ત્યાગ આપશે, કેટલો બલિદાન આપશે, સમય શક્તિ હૂંફ પ્રેમ, પોતે ઓછું ખાશે, પોતે ઓછા કપડાં પહેરશે પણ બીજાને આપશે. આજે જુઓ રસોઈ બનાવે ને સૌથી છેલ્લે એ જ જમશે, વધઘટમાં સમાવેશ કરી લેશે, પોતે ઓછું ખાઈ લેશે. આર્ય નારીના ઘણા સંસ્કાર છે, ઘણા સંસ્કાર. અને છેવટે દાદા ભગવાને શું કીધું ખબર છે? સ્ત્રીને તિરસ્કાર કરવા જેવું નથી, કારણ કે છેવટે તો ભગવાનને જન્મ આપનાર બી સ્ત્રી જ છે, તીર્થંકરને જન્મ આપનાર સ્ત્રી જ છે, જ્ઞાની પુરુષને જન્મ આપનાર સ્ત્રી જ છે. એટલે સ્ત્રીનું સ્થાન એક અલગ જગ્યાએ છે જ, બહુ મોટું સ્થાન છે, એનામાં સેવાનો ગુણ બહુ મોટો છે. જુઓ તમે કેટલી સરસ ઘરની બધાની સેવા કરશે, જ્યારે પરણીને જાય ને સાસરે ત્યારે એની હાલત શું હોય? મારો વર કેમ કરવાનું, સાસુ સસરા કેમ કરવાનું, પછી નાના બીજા દેર એ પ્રમાણે એમ કરવાનું, છોકરા કેમ કરવાનું, છેવટે એની ઈચ્છા આવે, હવે મારે મારી મરજી આમ આવે. સેવા, છોકરાઓને ઘર સાચવશે, ઘરને સાચવશે, વરને સાચવશે, ઇનબિલ્ટ કુદરતી રચના છે. વાત્સલ્યનો ગુણ બહુ મોટો છે, લવિંગ નેચર, કોઈનું દુઃખ થાય ને સહન ના કરી શકે, કોઈ કહે ને બેન મને આમ પ્રોબ્લેમ, ફાટ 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 દોડી જશે, ચલ તું આમ કર હું તને મદદ કરીશ, ગણતરી કરવામાં બેસે જ નહીં, ફટાક કરીને સેવા કરશે, ફટાક કરીને મદદ કરશે. વાત્સલ્યનો ગુણ છે. એટલે તમે જુઓ હોસ્પિટલમાં જે નર્સ હોય છે ને એ ટિપિકલી સ્ત્રીઓ જ હોય છે, કારણ કે વાત્સલ્યનો ગુણ કુદરતી, જે બચ્ચાઓને પ્રેમ આપી શકે તો એકદમ પેશન્ટને પણ પ્રેમ આપી શકે. મેલ નર્સિસ હોય છે બીકોઝ ઓફ અધર રીઝન્સ, કે જ્યારે ઉચકવાનું હોય, ભારે હોય ને અમુક પુરુષનું અમુક ઓલું બીજી રીતે સાફસૂફી હોય તો એ માટે, પણ ઇન્ટ્રિન્સિકલી એ વાત્સલ્યનો ગુણ તમે જોજો બધે જ દેખાશે. અને બાળકોને સંસ્કાર આપવાનું કામ બી એનું જ છે. બાળક સૌથી વધારે મા પાસે શીખે, કારણ કે જન્મ બી આપે છે અને નાનાથી અમુક ઉંમર સુધીની ઉછેરાટનો ભાગ બધો એની પાસે જ હોય, કારણ કે બાળક એની સાથે વધારે સંકળાયેલું હોય, એ પેરેન્ટિંગમાં આપણે લઈશું. એટલે સંસ્કાર આપવાનો ભાગ બહુ મોટો ભાગ છે. આર્ય નારી તો દેવી કહેવાય, આપણામાં દેવી તરીકે સંબોધન બી થતું હતું, યુપીમાં બધામાં જાઓ ફૂલન દેવી, આ દેવી, દેવી તરીકે બોલતા હતા. અને સ્ત્રી પણ એટલી જ પવિત્ર, એક પુરુષ મારો પતિ બીજું કોઈ નહીં, અને એને એટલે સતી કહેતા હતા, સતી શબ્દ એના પરથી આવેલો છે, એક પતિ વ્રત, જે છે એ મારો પતિ, પર પુરુષનો વિચાર સુદ્ધા ના હોય, સચાર સુદ્ધા ના હોય, દ્રષ્ટિ તો નહીં પણ વિચાર સુદ્ધા ના. એ આપણા આર્ય નારી, ભારતીય નારીના મૂળભૂત સિદ્ધાંતો છે. એટલે આ વસ્તુ થોડુંક છે, યુ આર વેરી ગુડ ક્વોલિટીઝ, અને એની સામે જે આ કાળનો પ્રભાવ, મોં આખો વધી ગયો છે, ખાવાનો મોં, કપડાનો મોં, સી મોંનો ભાગ વિશેષ હોય, એમાં ખાસ તો કપડાનો મોં વધારે હોય અને ખાવાનો મોં હોય, એટલે જોઈ લેવાનું, બેલેન્સ કરવાનો છે. એમાં જે બીજું તમને પોતાને નુકસાન જે કરે છે ને એ નોંધનો ભાગ નુકસાન કરે છે. વાતને નોંધી રાખો, લેટ ગો ના કરો, તે દિવસે તે આમ કર્યું હતું, મારા સસુએ આમ કર્યું હતું, મારા વરે આમ કર્યું હતું, મારી બહેનપણીએ આમ કર્યું હતું, જોઈ લઈશ,
એ જે નોંધનો ભાગ એ તમને અટકાવી રાખે, તમારી બળતરા અને સફોકેશન તમારને જ હેરાન કરે, તમને જ હેરાન કરે. એટલે મોનો ભાગ, પાંચે ઇન્દ્રિયોના સુખ ભોગવવાનું મોહ થોડો વધારે રહે પુરુષો કરતાં, સાપેક્ષ વાત છે આ, એમાં અપવાદો હોય, અપવાદો હોય. અને એ મોહ પૂરું કરવા માટે ધાર્યું કરાવવાનું એક હોય, એ જો ધાર્યું કરવાનું છોડી દો ને તમે તો તમારું કપટ બપટ એની મેં તે નીકળી જાય. જૂઠું બોલવાનું, મેન્યુપ્યુલેટ કરવાનું, બધું ફટાફટ ઉતરી જાય. ને એ ઉતરી જાય તો તમારું મોક્ષ માર્ગમાં પ્રગતિ ધડાધડ થઈ શકે એમ છે, ધડાધડ. કારણ કે જાગૃતિ જે સંસાર બાજુ ઢળેલી છે એ તમારા આત્મપક્ષે આખી આવી જશે. એ જાગૃતિ અને મોક્ષ માર્ગમાં વધવા માટેની જાગૃતિ, તમે આ ભાગ થોડો ઓછો થશે તો ફટ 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 વધી જાય. સ્ત્રી ધારે તો પુરુષ કરતાં વધારે આગળ નીકળી જાય છે ને. મમતાનો ભાગ થોડો વિશેષ હોય, મારો, મારો વર, મારો છોકરો, મારું ઘર, મારા કપડાં, મારું માં, એટલે જે એ વિશેષ મમતા છે એ બી તમને પીડા આપે. જે આપણે એક્ઝામ્પલ જોયું ને સવારે, કે મારા હસબન્ડને અમુક વસ્તુની છે નથી સુધરતો, એટલે એને પોતાને નુકસાન થાય છે, બીજેને નુકસાન થાય છે, પણ સૌથી વધારે અસર કોને થાય? એને, કારણ કે મારો, મારો વર. મા બાપ તો કહે છે મા બાપને થાય મારો, પણ ના ના એ તો ચાલે. એટલે મમતાનો ભાગ પછી આપણે લઈશું કાલે, પણ આ એક જસ્ટ ટચ અપ ઓન કરું છું, એ વસ્તુ જાણવા જેવી છે. અને બીકોઝ ભૌતિકનું મોહ વધારે હોવાથી એક ઈર્ષાનો ભાગ ખાસ હોય છે. બહેનોને બહેનો માટે ઈર્ષા હોય, મારાથી વધારે સારી દેખાય છે, મારાથી વધારે આવડત છે, લોકો એને પર વધારે ધ્યાન આપે છે, ઈર્ષાનો ભાગ. એના કારણો જુદા છે, પણ અત્યારે એ પહેરે આ ટોપિકમાં નથી આવતું એટલે હું એના પર વધારે ફોકસ નથી કરતો, સમ અધર ટાઈમ. પણ એક સામાન્ય સી ધ હોલ પર્પસ ઇઝ, સારું ખરાબમાં નથી પડતા આપણે. આપણો ઓબ્જેક્ટિવ શું છે, આપણો ધ્યેય શું છે? કે સંસાર સુમેળતાથી ચાલે. સુમેળતા એકબીજા માટે લાગણી છે જ, એકબીજાને સુખ આપવું જ છે. પ્રોબ્લેમ ક્યાં આવે છે? કે જે એકબીજા માટેના અણગમા છે એ દૂર કેવી રીતના થાય? અણગમા પ્રાકૃતિક છે, પ્રકૃતિમાં ઇનબિલ્ટ છે, એને ખાલી ઓળખવાના છે, ખાલી ઓળખવાના છે. આપણે ઓળખી લઈએ પછી એને મેનેજ કરવાનું છે, પછી ઇઝી છે. એટલે ઓળખાઈ જાય અને મેનેજ થઈ જાય, સમજે? કોઈ ખરાબ છે, સારું નથી, કોઈને સુધારવાની જરૂર નથી, ઓળખવાની જરૂર છે, દેટ્સ ઓલ. તો વિતરાગતા બી રહેશે, જ્ઞાન બી રહેશે, અને એકબીજા માટે લાગણી રહેશે. પ્રેમ ભલે ના રહે પણ લાગણી તો રહેશે, એક પોઝિટિવ પોઝિટિવ દ્રષ્ટિ રહેશે. એનું ભલું થાવ, સારું થાવ એવી એક સદભાવના રહેશે. જો એ સદભાવના નહીં હોય તો અંતર વધતું જશે, મન તૂટતું જશે, મનભેદ મતભેદો થયા મતભેદો થયા કરશે. એટલે આટલું ભાગ છે. એટલે પોતાની પ્રકૃતિ પોતાના કંટ્રોલમાં ના રહે તો અધીનતા સ્ત્રીઓને હેલ્પ કરે. પુરુષને અધીન રહે તો એને આ એનો પોતાનો મોહ અને ભાગ એની મેં તે કટ, તમે કહેશો એમ પટ કરીને પોતાનું ધાર્યું, એની મેં તે અટકી જાય. અને પુરુષનો મોટા મોટું ભાગ હોય તો અહંકારનો ભાગ છે, માનનો ભાગ છે. માન મળે ત્યાં લપડું થઈ જાય, માન ના મળે ત્યાં મુશ્કેલી થઈ જાય. એટલે એ ભાગ બેલેન્સ કરવા જેવો છે, બેલેન્સ કરવા જેવો છે. હવે એમાં બહુ જ એબ્સોલ્યુટ રાઈટ રોંગ હોતું નથી, સાપેક્ષ છે બધું. તમારી પ્રકૃતિ તમારા સંજોગના અનુસાર આમાંથી જેટલું બંધ બેસતું હોય, જેટલું એક ફાવે એવું હોય એટલું લેવાનું છે, એટલું લેવાનું છે. એટલે આટલી વસ્તુ જો તમે નહીં કરો તો તમારે બહુ સારી રીતે આખું ચાલે એવું છે. પ્રાકૃતિક ભેદ, પ્રાકૃતિક સમજ, બાકી જ્ઞાનથી તો ઉપાય છે જ ઘણા બધા, જે આપણે સત્સંગમાં અનેકવાર ચર્ચાઓ થઈ છે, એટલે હું અત્યારે બહુ લેતો નથી. કે આપણે તો એને ફાઇલ સમજીએ, સંભાવે નિકાલ કરવો છે, પછી પતિ પત્ની છોકરા બધા આવી જાય, દાદાની ભાષામાં ફાઇલ નંબર 2, 3, 4, 5. પછી આપણે પ્રાર્થના છે, એકબીજા સાથે અથડાયા કર્યા હોય તો પ્રતિક્રમણનો ઉપાય છે, એકબીજા માટે અથડાય નહીં, એના માટે એકબીજા શક્તિઓ માગે, મને આ ન કરવાની શક્તિ આપો,
એની સાથે દુઃખ ન આપવાની શક્તિ આપો, હસબન્ડને દુઃખ ન આપવાની શક્તિ આપો, વાઈફને દુઃખ ન આપવાની શક્તિ આપો, એનું કલ્યાણ થાવ. પોઝિટિવ જે આપણે વાત કરીએ, ઇટ્સ વેરી પાવરફુલ ટેકનિક, એનું કલ્યાણ થાવ. બહુ ઇફેક્ટિવ છે, અસરકારક વસ્તુ છે. જો અવળા વિચાર અસર કરે તો સવળા વિચાર પણ એટલી જ અસર કરશે. યુ સી, સો ધેટ ઇઝ અ વેરી ગુડ પોઈન્ટ. હવે એ બધા જ્ઞાનના ઉપાય તો છે જ. હવે એ ઉપાય કરશો અને આ પ્રાકૃતિક ભેદ બી ખબર હશે તો બહુ ઇઝીલી થઈ જશે. અને ડિફરન્સીસ તો છે અને રહેશે, પણ નડશે નહીં. એ અંતરનું કારણ નહીં બને, માનસિક અંતર મતભેદનું કારણ નહીં બને. અથડાશો ખરા, નહીં અથડાવે એવું નહીં, અથડાશો, પણ રીસેટ જલ્દી થઈ જવાશે. ધેટ ઇઝ ધ ઓનલી સોલ્યુશન. આજે અથડાયા પછી લાંબો ટાઈમ લાગે છે પાછું જ જોડાતા, એક દિવસ બે દિવસ વધારે બી લાગે છે. હવે આ સમજ હોય તો રીસેટ જલ્દી થઈ જાય. હું તો જાણું છું, ઠીક છે, છોડી દો, જાણી દઉં, છોડી દો, છોડી દો, છોડી દો, એડજસ્ટમેન્ટનો ભાગ ઇઝીલી થઈ જશે. ધેટ ઇઝ ઓલ, ધેટ ઇઝ ઓલ. અને પછી તમારી જીવન શું સરસ જશે, પછી સરસ જશે. અથડામણ મિનિમાઇઝ થઈ જશે, અસર એની મિનિમાઇઝ થઈ જશે. અથડાશો ખરા, પણ મિનિમાઇઝ. જે એક કપલે ના કીધું મને, અમે લોકોએ નક્કી કર્યું અમારે ભેદ પડશે, 24 કલાકથી વધારે ભેદ ચાલવા ના જોઈએ. મનની અંદરથી કાં તો તારે કાઢી નાખવાનો, કાં તો મારે કાઢી નાખો. અને આ વસ્તુ જો નથી થતી અને લાંબા ટાઈમ સુધી આપણા અંદર એ ગૂંગળામણ ચાલ્યા કરે છે, ઓલી તો આવી છે, ઓલો તો આવો છે, એ લાંબા ટાઈમ સુધી ચાલે ને, પછી શરીર પર રોગ રૂપે આવે. પછી તમને આ થાઇરોઇડ થાય, બીપી થાય, ડાયાબિટીસ થાય, ક્યારેક તો હાર્ટનો પ્રોબ્લેમ બી આવે. મને તો 2 દિવસ પહેલાં એક ફોન બી આવ્યો હતો એક યંગ કપલનો, આવી રીતે પુરુષનો જ હતો. ઘણા વખત એ લોકોને મિસમેચ ચાલે છે, મને ખબર છે. પ્રયત્ન કરવા છતાં એક બે વસ્તુની નબળાઈ બેઉ છોડી નથી શકતા, એટલે અથડાયા જ કરે છે. એટલે લાંબા ટાઈમ પછી હવે કે મને પુલિનભાઈ ગભરામણ થાય છે, પછી મેં ડૉક્ટરને બતાવ્યું, ડૉક્ટરે આટલા બધા ECG રિપોર્ટ્સને બધું કાઢવાનું કહ્યું, એથી પછી હું કાઢવાનો છું. પછી મેં એને સમજાયો, ભાઈ જો તને ફિઝિકલી બહુ પ્રોબ્લેમ નથી, ડૉક્ટર તો બિચારો સ્થૂળ ભાગ જ જોવાનો છે, એ તો શરીર છે, એ તો સ્થૂળ રિપોર્ટ્સ જોશે, બ્લડ, યુરિન, ECG એવું બધું જોશે. શેને લીધે આ થયું છે, કઈ લાગણીને ઠેસ પહોંચ્યો છે એ ડૉક્ટરને ખબર નથી, એ તને જ ખબર. રૂટ કોઝ, ઇમોશનલ રૂટ કોઝ, લાગણીનો જે રૂટ કોઝ છે એ જ્યાં સુધી નહીં પકડાય ત્યાં સુધી શરીર પર અલગ અલગ સ્વરૂપે નીકળશે. મારા વાળ સફેદ થઈ ગયા, મારી ચામડી આવી થઈ ગઈ, ખાવાના પર અસર, મૂડ ઉપર અસર, હાર્ટ ઉપર અસર, BP, ડાયાબિટીસ, કોન્સ્ટિપેશન, એસિડિટી, એટસેટ્રા એટસેટ્રા એટસેટ્રા. એટલે આ વસ્તુ સમજથી જો સોલ્વ થઈ જાય તો શરીર પર એની જે આડઅસરો છે એ નહીં થાય. આજે બહુ મોટો પ્રોબ્લેમ છે શરીરના અસરનો. એટલે એ માટે આ જે સમજ આવશે તો આજે શરીર પર આવતા અસરો તમને લોકોને અત્યારથી જાણી રાખવું હશે તો આગળ જતા આગળની લાઈફમાં એ શારીરિક દુઃખો દર્દો નહીં થાય. કારણ કે આ અણસમજણના દોષો છે, સમજણથી એ સમાઈ શકે એવા છે, પછી નહીં થાય. ચાલો, એટલે બસ થોડુંક પ્રાકૃતિક વિશે મારે થોડું આટલું કહેવું હતું. આમાંથી બીજા અબ્ધપુત્રને કાંઈ ઉમેરવું હોય, કાંઈ પ્રેરણા થતી હોય તો એ લઈએ, અને તમારે લોકોને કાંઈ વાતચીત કરવી હોય તો એ લઈએ. હેલો, જય સચ્ચિદાનંદ. આપણે હમણાં ધર્મને સ્પર્શ કરીશું, એટલે કે વિલ ટોક અબાઉટ ધર્મ. ધર્મમાં શું આવે? પતિનો ધર્મ અને પત્નીનો ધર્મ. ગુસ્સામાં ઘણું બધું થાય છે, નજીક લેવા કહે છે. ઓકે,
પતિનો ધર્મ બોલો, કંઈક વાત કરો. ને પત્નીનો ધર્મ, પતિને પતિ દેવ કીધું એટલે દેવ તરીકે રહેવાનું, અને એમને એમ કીધું કે ધર્મ પત્ની તરીકે રહેવાનું. તો હવે ધર્મ પતિ નથી હોતા, કંઈ કહો તમે, બોલો. વન સાઇડેડ જ છે તમારો પતિ ધર્મ. તમને શું કે તમારી ધર્મ પત્નીના નજરમાં તમારા જેવા દેવ બીજા કોઈ નથી એવું થવું જોઈએ? કેવી રીતે કરશો? પ્રશ્ન વિચારજો. ધર્મ પત્ની માટે એમ કીધું કે તમારે એવી રીતે રહેવું કે તમારા જેવા દેવી કોઈ છે જ નહીં, એટલે એમના ડોળા કચ્છે બીજે જાય નહીં. હોવું જોઈએ, હોવું જોઈએ. પછી તમે લગર વગર રહો તો ચાલે, લગર વગર તો ખબર પડી ને. અને જરૂરત કર, આજે કીધું ને આ જે સિન્સિયરિટી ની વાત, તમારા જો હેલો હા, એ બહુ મોટો પોઈન્ટ છે. એકબીજા માટે જે સિન્સિયરિટીનો ભાગ છે ને, એ આપણે સંસ્કૃતિમાં છે જ. સગાઈ થાય ને એટલે વીટી પહેરાવી દે વરને, બસ તું બંધાઈ ગયો હવે, સ્ત્રી છે. અને લગ્ન ત્યાં પછી સ્ત્રીઓ ચાંદલો કરી દે એટલે બસ આજ મારી વાઈફ છે, આજ મારો હસબન્ડ છે, સોરી. એટલે જે રિમાઇન્ડર કુદરતી ગોઠવેલા છે આપણી આર્ય સંસ્કૃતિમાં સિન્સિયરિટીમાં, ચાંદલો એન્ડ વીટી કર્યું. એનું એક બહુ સરસ પ્રશ્ન એમ આવેલો, એક જણાને પૂછ્યું કે તમારા બ્રહ્માંડનું કેન્દ્ર ક્યાં છે? એ ધર્મવાળા હતા અને યોગાનુયોગ મુસ્લિમવાળાએ એમ કીધું મારું બ્રહ્માંડનું કેન્દ્ર મેક્કા છે, વેર ધેટ સ્ટોન ઓફ કાબા ઇઝ ધેર, એમ કરીને કીધું. પછી વૈષ્ણવ હતા, એમણે શું કીધું? મારું ધર્મનું કેન્દ્ર, મારા બ્રહ્માંડનું કેન્દ્ર કૃષ્ણ ભગવાનનો જ્યાં જન્મ થયેલો ને ત્યાં. ક્યાં થયેલો? ક્લિયર એન્ડ લાઉડ પ્લીઝ. મથુરાની જેલમાં, બરાબર છે. પછી જે હિન્દુ હતા તેમણે શું કીધું? મારા બ્રહ્માંડનું કેન્દ્ર ક્યાં છે? અયોધ્યા, રામ જન્મભૂમિ કે છે ને તે. પછી એક ગયડા પતિ પત્નીને પૂછ્યું ત્યારે એમણે એમ કીધું, પતિએ કીધું મારું બ્રહ્માંડનું કેન્દ્ર, સેન્ટર ઓફ માય યુનિવર્સ ઇઝ માય વાઇફ. અને ધર્મ પત્નીને પૂછ્યું તો કે મારા હસબન્ડ એ મારા યુનિવર્સનું કેન્દ્ર છે. આ તમને કેવું લાગે? બીજી એક વાત, દાદા ભગવાને એમના માટે કરેલી અને ખાસ કરીને હીરાબા માટે કરેલી, કે હીરાબા દૈવી ગુણવાળા છે એમ કરીને કીધું. અને પછી એમણે કીધું કે હીરાબાને આખો દિવસ આ દાદા દેખાયા કરે, એને બીજું કોઈ ભૂત આવતું નથી એમના ચિત્તમાં. ડોન્ટ રીડ બિટવીન ધ લાઇન્સ. તમે બીજું બધું આમ એ નહીં કરતા, પણ આ બધા પ્રમાણ જે દાદા ભગવાને આપેલા છે વિચારવા જેવા જ. કારણ કે તો દાદા તો કેટલું બધું ચોખ્ખું કરતાં કરતાં આવેલા, એટલે પછી એમના સંજોગો પણ બધા એવા જ હોય. આપણે ક્યારે ચોખ્ખું કર્યું નથી, પણ કંઈક પુણ્ય હતી એટલે દાદા મળી ગયા. પણ આપણી પાસે આ બધા પ્રમાણ છે. એટલે ધર્મમાં આપણે કહીએ કે દેવ તરીકે તમારે કેવી રીતે રહેવું જોઈએ, દેવી તરીકે તમારે કેવી રીતે રહેવું જોઈએ, પછી
તમે શું કહેવાય ઘરના વહુ પણ છો, એટલે તમારા સાસુ સસરા જોડે કેવી રીતે તમારે રહેવું જોઈએ? સન ઇન લો માટે તો કંઈ વાત કરવાની જ નથી, એ તો પેલા શું કહેવાય જમાઈ કહેવાય ને, જમાઈ એટલે તો અમારે ભગવાન કહેવાય આવે એટલે, પણ પછી એમ પણ કહે છે જમ જેવા હોય છે. હા શું દસમો ગ્રહ કહે છે? અચ્છા, પણ આવી પણ વાત છે. પછી આ બધા આપણે ખાલી વાત કરીએ છીએ પણ એના એનો વિસ્તાર એટલો બધો છે, આપણે પોતાની જાતને જોઈ લેવાની છે કે વહુ તરીકે મારે કેવી રીતે રહેવું જોઈએ. એક પ્રમાણ એમ આપ્યું કે વહુ તરીકે તમારા સાસુ સસરા ખુશ, તમે લોકો કહેશો આઈ ડોન્ટ કેર, કહી શકો? કહી શકો? એટલે જે કહી શકતા હોય તે બોલતા નથી એવું કહેવાનું, કે જે કહેવા માંગતા હોય તે બોલતા નથી એમ કરી. એટલે આ બધા ધર્મની જવાબદારી એટલી બધી વાઇડ છે, બહુ મોટી છે. દીકરી તરીકે તમારી જવાબદારી ખરી કે નહીં કે ખરી, દીકરા તરીકે તમારી જવાબદારી, પછી અમુક જે વાત બનેલી દાદા ભગવાનની, કે જેટલા લોકોએ કોઈ એમની રીતે જેમ હમણાં કહ્યું ને કે 24 કલાક અમારે પ્રોબ્લેમ સોલ્વ કરી નાખવાનો, નથિંગ ગોઝ બિયોન્ડ 24 અવર. એટલે આપણો જ્યાં વ્યવહાર ધર્મ છે ત્યાં બૂમ પડવી ના જોઈએ. મારા મમ્મી કહે છે, ઘણી વખત કહેતા જ હોય છે, સ્ટેજ ઉપરથી તો ડાયો ડાયો રહે છે, ઘરમાં આવે છે ત્યારે તારું કાંઈ ઠેકાણું રહેતું નથી, જ્યારે જોઈએ ત્યારે ગરમ થઈ જાય છે. મેં તો વાત સાચી છે તમારી. એટલે કહેવાનું શું છે કે આ બધા જ ધર્મો આપણા પાસે પ્રમાણ માંગે છે, અને એ પ્રમાણ સચવાયા તો આપણો વ્યવહાર સચવાયો કહેવાય. હવે એ બધું આપણે જોઈએ ને, ખાલી આ ધર્મનો જ ભાગ જોઈએ ને તો એક વખત આપણા પગ પાછળ પડી જાય, એટલા બધા પ્રશ્ન આપણે જ સામે ઊભા થાય અને રહે છે કે જેના જવાબ આપણે આપવાના બાકી છે. હજી આ બધામાં એક જ વસ્તુ સમજાય છે, એ દાદાએ પોતે પણ કીધું, બધાને ઘરમાં કે જ્યાં ગયા ત્યાં એક સૂત્રથી બાંધવા માટે તમારે દોરીના જેમ કામ કરવું પડશે અને સતત બળતા રહેવું પડશે, પણ એ બળવાનું તમને ભારી નહીં લાગે, કારણ કે એ બળેલાનું પરિણામ બધા એક માળામાં ગૂંથાયેલા રહે છે, એનો તમને ખૂબ મોટો સંતોષ મળે છે, અને એ જ તમારા સુખનું કારણ કે તમારા આનંદનું કારણ રહેશે. આપણે કહેતા હોઈએ છીએ કે દીવો સળગે છે ને પ્રકાશ આપે છે, અગરબત્તી બળતી રહે છે ને સુગંધ આપે છે, પણ દાદાનું જીવન આખું એવી જ રીતે ગયેલું. આ હું જે કહેવા માંગુ છું એનો મતલબ બીજી રીતે ગણવાનો નથી. આપણે એમ વિચાર કરીએ કે દાદાની સેવામાં જે બધા હતા તે દાદાની ઈચ્છા પ્રમાણે સેવા કરતા હતા, બહુ મોટો પ્રશ્ન છે. તમને એક જ દિવસ એક સેવક આપે ને, એક જ દિવસ તમને સેવક આપે, એ સેવક જવા દો ને, આ બહેનોને એક જ દિવસ બાય આપેલી હોય ને, અને બાયને તમે ખૂબ પૈસા આપો છો, તોય તમારી ઈચ્છા પ્રમાણે એ કામ નથી કરતી, તમારે એને કહેવું જ પડે કંઈનું કંઈ. થાય છે કે નહીં? થાય. તમે કહો કે આટલા બધા પૈસા આપે છે તોય એમ કે એને કંઈ ફરક નથી પડતો, બહુ વધારે મગજમારી કરશો તો એ જતી રહી, કાલથી હું આવવાની નથી, મારો હિસાબ કરી દેજો. બરાબર છે? એટલે આપણે કહીએ કે
દાદા તપતા ને અને બધા આજે દાદાને યાદ કરે છે અને બધાને દાદા મારા લાગે છે. મળ્યા છે એમને પણ, જે નથી મળ્યા એમને પણ. તો એ દાદા ભગવાનનું, એમ પટેલ તરીકેનું ચારિત્ર કેવું કેવું? બીજી એક બહુ સરસ વાત એ છે કે પતિ પત્નીના વ્યવહારમાં, એ પછી અમારે અમારા આપતા પુત્રોના વ્યવહારમાં, એક સમજણ રૂપે ગરબડ કરીને આવે ને, ગરબડ કરીને એટલે કંઈક ગરબડ કરવા માંગે કે કરાવવા માંગે, તો એકબીજાનો ભય લાગવો જ જોઈએ. અને જો ગરબડ નથી કરવી તો તમને કોઈ ભડકાટ લાગે નહીં અને લાગવો જોઈએ નહીં. જો તમારી વાતમાં સચ્ચાઈ છે, જેન્યુઇનનેસ છે, તો તમને કુદરતી ભડક પણ નહીં રહેશે, પણ એકબીજાની ભડક રહે તો સારું છે, રહેવી જોઈએ. ગરબડ કરતી વખતે તો જરૂરથી રહેવી જોઈએ. આમ ગરબડ તો નહીં જ કરતા હોય ને, ગરબડ તો નહીં જ કરતા હોય ને. પોતાના માન્ય પ્રમાણે ચલાવવા માટે તો કંઈ કરવાનું હોય જ નહીં, બોલો ને. આ બધા પ્રશ્ન છે, પ્રકૃતિ છે, અને એની સામે દાદાએ સિદ્ધાંત આપેલો છે. શું તમારી જેટલી ઈચ્છા છે ને, જે હોય તે, એ ઈચ્છા જો નવ કલમોની બાઉન્ડ્રીની બહાર હોય ને તો એને હળગાવી મૂકજો. દિલ પર પથ્થર રાખીને પણ સળગાવી મૂકજો. અને નવ કલમોની અંદર જો ઈચ્છા હશે ને તો તમે ફિકર નહીં કરતા, એ વ્યવસ્થિતની જવાબદારી છે કે પૂરી કરશે. ટાઈમ તમે નક્કી નહીં કરી શકો, ટાઈમ કોઈ નક્કી કરી શકે નહીં. આ વાત સમજણ સાથે રહેશે ને તમને ક્યારે કોઈ પઝલ નહીં થશે. મોટામાં મોટું પઝલ એમ થાય કે મારે હમણાં ને હમણાં જ જોઈએ, પણ એ કુદરતમાં હોવું જોઈએ કે નહીં? કુદરતમાં એને એનો ટાઈમ નહીં આપવો જોઈએ. કોઈ કહે કે મારે મારા ઘરના આંબા ખાવા છે, તો કહે કે વાવો તમે તમારે, તો કહે કે વાવી દીધા, પણ કહે કે ક્યારે મળશે? એને 5 વર્ષ તો લાગે ભાઈ, એ 5 વર્ષ પહેલાં નહીં. તેવી રીતે કુદરતમાં આપણી જે ભાવના છે, ઈચ્છા છે, એને મૂકી દેવાની, દાદા પાસે મૂકી દેવાની, અને પછી એ મજા કરો. પછી જે હોય તેને સમાધાનથી ઉકેલ લાવતા રહો. કોઈ પ્રોબ્લેમ છે? આ વાત આપણે સમજી લઈએ ને તો આપણે જ્યાં છે ત્યાં સારી રીતે રહી શકીએ. હવે દાખલો, એક બેનને કીધું, પૂછ્યું એટલે, તમને કોક દિવસ ગુસ્સો આવી જાય, બહુ ગુસ્સો આવે છે તમને લોકોને, આવે છે ને કોક કોક ફેરો, બહુ ગુસ્સો આવે એટલે તે દિવસે એમ કે તમે એમ કહી દો, આજે રસોડામાં હડતાલ છે, ખાવાનું નહીં બને, તમે બહાર જઈને ખાઈ આવજો, વળતા મારા માટે પણ લેતા આવજો. કરો કે નહીં? કરો કે નહીં? એ બેને શું કીધું? કીધું હાય હાય, આવું કરાતું હશે એમ કે, લોકો કહેશે કે અને માએ કે શીખવાડ્યું નથી એમ કે, મારા મા પર દોષ જાય, હું એવું નહીં કરું, મારે જે બાબતનો ઝઘડો છે ને તો હું લડી લઈશ બીજી રીતે, આ રીતે નહીં. વાત સમજાય? પ્રોબ્લેમ ક્યાં હોય અને ક્યાં ગળું ડાબે એવું કરતા હોય, બોલો ને. વાત સમજી લેવે, કારણ કે આ બધાના અનુભવ છે. પછી એક ભાઈએ એના પત્નીને કીધું કે મને કેવી રીતે રાખશે તું એમ કે. બેન બહુ સમજુ હતા. બેને કીધું, તમે 5000 લાવો ને એટલે 5000 મને ઘર ખર્ચ માટે આપો તો હું તમને એવું ખવડાવું 5000માં આવે એવું, અને તમે મને 50000 આપો તો પછી હું એવું ખવડાવું, અને એના કરતાં વધારે આપો તો પછી એવું ખવડાવું એમ કે. પેલા ભાઈએ કીધું, ધન્ય છે ત્યાં
તમારી સમજણને, પછી ઝઘડો કરવા નહીં આવવાનો કે આટલા પૈસા આપો ને કેમ આવું જમાડું છું. આ સમજણ કહેવાય કે અણસમજણ કહેવાય? એટલે એમ કીધું, મારા મમ્મીએ મને બધું શીખવાડી દીધું છે, ઓછા પૈસામાં કેમ કરીને ઘર ચલાવવું ને વધુ પૈસામાં કેમ કરીને મજા કરાવી. વાત બહુ સારી કીધી, યોગ્ય છે કે માથાકૂટ કરવી? એટલે દાદાએ એમને એક એક્ઝામ્પલ આપતા કીધું કે એમને મિયાભાઈનો દાખલો આપ્યો કે મિયાભાઈ કેવી રીતે ઘરમાં રહે છે. બીબીજી કહે છે, અરે માસ કબ લાવોગે? તો પેલા કહી કે પાછા એમના પગ ડાબે, બેનના પગ ડાબે, બીબીજીના પગ ડાબે અને કે અરે મેરી હાલત મેં જાણતા હું, એમ કે એમ કરીને કે ઠીક કે કબસે એ કહે રહ્યો આપ, લેકિન ક્યાં કરું, એમ કે મેરી હાલત મેં જાણતા હું. એટલે એનો એક દાખલો આપતા દાદા એમ કહેવા માંગતા હતા અને કીધું એમણે કે બાર બધા જોડે લમણા લડી લે એટલે શું બાજે આવે, ઘરમાં બાજે નહીં. દાદાએ દાખલો આપતા એમ કીધું, આપણા લોકો ઘરમાં બાજે, ઘરમાં સુરા ને બહાર ડાયા, એવું હોય છે? હા, બહુ મજેની વાત છે. પણ દાદાએ જે હજી અમુક વાતો કરેલી છે ને એટલી બધી સૂચક છે આપણા માટે કે એને જો સમજણમાં લઈને આપણે ખાલી નક્કી જ કરીએ ને કે આ રીતે જીવવું છે તો થઈ રહ્યું, પછી બહુ લાંબુ રહેતું નથી. પણ મૂળ દરેકનો ધર્મ એ વ્યવહારમાં આવી જ ગયેલા છે અને એ ધર્મ જ્યાં ચૂકાય છે ને એ જો વ્યવહાર ધર્મ જો ચૂકાતો હોય તો આધ્યાત્મની કે વિજ્ઞાનની વાતો કરેલી નકામી છે, બધી મિનિંગલેસ, એબ્સોલ્યુટલી મિનિંગલેસ. હા, એ વસ્તુ છે, આપણે રાત દિવસ એ જ પ્રાર્થના કરતા હોઈએ છીએ, ભાવના કરતા હોઈએ છીએ, પણ આ બાબતે આપણે ચોક્કસ રહીએ કે મારા પર આ માંગણી ઊભી થાય તે મને પોસાય નહીં, પણ એ કરવા માટે હું સિદ્ધાંતને તોડું નહીં, સિદ્ધાંતમાં રહીને, વ્યવહારની મર્યાદામાં રહીને મારે જીવી જવાનું છે. એટલે એને શું કીધું કે જીવન કેવું, એ જીવન કેવું? તો કે એ જીવન જીવતા જ્ઞાન લીધેલું હોય, એટલે પોતે સ્વરૂપ જ્ઞાન પ્રાપ્ત કરેલું હોય તો એ કર્મમાંથી છૂટતા જાય છે, અને જેમને આ સ્વરૂપ જ્ઞાન નથી મળ્યું એ આ વ્યવહારની સમજણથી જીવી જાય તો એવું પુણ્ય કમાય, ઓછામાં ઓછા પાપ કરે, ભૂલ કરે, અને એ પુણ્યથી એને આગળનો વ્યવહાર પણ ચોખ્ખો થાય. એટલે પેલો કહે ને સુખ શાંતિને પામે અને આગળ એમને મોક્ષ દાતા પુરુષ પણ મળી જાય, એટલે બંને રીતે એ ઉપયોગી થઈ રહે એવી સમજણ આપણને દાદા પાસે મળેલી છે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. સરસ, બહુ સરસ ભાવજી. એક પદ લઈએ છીએ આપણે. અનાજ સંબંધમાં કંઈ પણ બધા પ્રશ્ન થતા હોય તો તમે લખી રાખજો, એટલે પછી આપણે જે સીધા બોલતા નથી ને, એટલે સીધા નથી અમારા જેમ સીધું સીધું બોલતા નથી ને, એમનો લાભ લઈ છું. બીજી એક વસ્તુ એક જ છે કે આપણે પોતાની જાતને કેવું, પોતાની જાતને બહુ માની લીધેલું હોય ને અરીસામાં જઈને બતાડવું. જેમ પેલું ચક દે ઇન્ડિયા કરીને એક મૂવી આવેલું હોકી માટે, તે કે તમારી શકલ જુઓ, આ જે બધા લોકોના ફોટા અહીંયા મુકાયેલા છે બધા,
સેમ્પલ તરીકે મૂકે ને, ગોલ મારતા બતાડે, ગોલકીપિંગ કરતા બતાડે, અને તમે તમારી જાતને સુરવીર માનતા હોય તો તમારી શકલ શું આવી આવે છે? એટલે આદર્શ પત્ની તરીકે તમારો ફોટો પડે છે? આદર્શ પતિ તરીકે તમારો પડે છે? આદર્શ વહુ તરીકે પડે છે? આદર્શ સાસુ તરીકે પડે છે? પૂછાય કે ના પૂછાય? એટલે જે પોતાની જાતને માની લીધેલું છે ને, એટલે અમે અમારી જાતને એવી રીતે કહે છે, આદર્શ આપતો પુત્ર તરીકે ફોટો પડે છે? દાદા એવો ફોટો પાડવા કીધો તો બહુ મજા આવે, એટલે એ સીધા થઈ જાય. જય સચિદાનંદ. સતયુગમાં જાજુ કરી સુર તાલ હોય મધુર, સતયુગમાં જાજુ કરી સુર તાલ હોય મધુર, કળ જગમાં ખોટી આસ નોય રાખવી, કળ જગમાં ખોટી આસ નોય રાખવી, કળ જગમાં ઠેર ઠેર બેસુરા બેન્ડ હોય, કળ જગમાં ઠેર ઠેર બેસુરા બેન્ડ હોય, આપણે તો પીપુડીને સમજીને વગાડવી, આપણે તો પીપુડીને સમજીને વગાડવી, સતયુગમાં જાજુ કરી સુર તાલ હોય મધુર, સતયુગમાં જાજુ કરી સુર તાલ હોય મધુર, કળ જગમાં ખોટી આસ નોય રાખવી, કળ જગમાં ખોટી આસ નોય રાખવી, પ્રકૃતિ સ્વભાવ રસે તુંડે તુંડે મતી બિન, પ્રકૃતિ સ્વભાવ રસે તુંડે તુંડે મતી બિન, બીજાને જીતાડી પોતે બાજી હારવી, બીજાને જીતાડી પોતે બાજી હારવી, પ્રકૃતિ સ્વભાવ રસે તુંડે તુંડે મતી બિન, પ્રકૃતિ સ્વભાવ રસે તુંડે તુંડે મતી બિન, બીજાને જીતાડી પોતે બાજી હારવી, બીજાને જીતાડી પોતે બાજી હારવી, વાદ ને વિવાદ થી અહંકાર દાજે છે, વાદ ને વિવાદ થી અહંકાર દાજે છે, કસર તાપ વધે ત્યારે જીભડી બંધ રાખવી, કસર તાપ વધે ત્યારે જીભડી બંધ રાખવી, વાદ ને વિવાદ થી અહંકાર દાજે છે, વાદને વિવાદથી અહંકાર દાજે છે, કસર તાપ વધે ત્યારે જીભડી બંધ રાખવી, કસર તાપ વધે ત્યારે જીભડી બંધ રાખવી, પોતે માન્યું તેજ સાચું કરવાને ફરેલો, માનો તેજ સાચું કરવાને પરેલો, તમે સાચા કહીને હૈયે સમતા ધારવી, તમે સાચા કહીને હૈયે સમતા ધારવી, રામ ડોલ સંગે બોંગો પરદેશી તાલ જોડે, રામ ડોલ સંગે બોંગો પરદેશી તાલ જોડે, આપણે એ તાલ દેવા તાળીયું વગાડવી, આપણે એ તાલ દેવા તાળીયું વગાડવી, સતયુગમાં જાજુ કરી સુર તાલ હોય મધુર, સતયુગમાં જાજુ કરી સુર તાલ હોય મધુર,
પડ જગમાં ખોટી આસ નોય રાખવી જગમાં ખોટી આસ નોય રાખવી ઉપાધિના મ્યુઝિયમે પેસિયા પછી સુબો ઉપાધિના મ્યુઝિયમે પેસિયા પછી સુબો ફરજિયાત વ્યવહારે દેખ બાળ રાખવી ફરજિયાત વ્યવહારે દેખ બાળ રાખવી ત્રિયોગે કુમેળ વાળો કળિયુગી સંયોગ હોય ત્રિયોગે કુમેળ વાળો કળિયુગી સંયોગ હોય દેશ તેવો વેશધારી બુદ્ધિ ના લડાવવી દેશ તેવો વેશધારી બુદ્ધિ ના લડાવવી દૂધ માસા કરની જેમ વૃત્તિ હોય સમાધાની માસા કરની જેમ વૃત્તિ હોય સમાધાની ત્યારે સુબે ઘરનું બેન્ડ ગર્ભ ગોળ જાણવી ત્યારે સુબે ઘરનું બેન્ડ ગર્ભ ગોળ જાણવી દૂધ માસા કરની જેમ વૃત્તિ હોય સમાધાની દૂધ માસા કરની જેમ વૃત્તિ હોય સમાધાની ત્યારે સુબે ઘરનું બેન્ડ ગર્ભ ગોળ જાણવી ત્યારે સુબે ઘરનું બેન્ડ ગર્ભ ગોળ જાણવી સમજુ સમજે સાન માને ગધેડાને ડફણા સમજુ સમજે સાન માને ગધેડાને ડફણા પારકી મશીનરીમાં આંગળી ન ઘાલવી પારકી મશીનરીમાં આંગળી ન ઘાલવી સમજુ સમજે સાન માને ગધેડાને ડફણા સમજુ સમજે સાન માને ગધેડાને ડફણા પારકી મશીનરીમાં આંગળી ન ઘાલવી પારકી મશીનરીમાં આંગળી ન ઘાલવી કડ જગમાં ઠેર ઠેર બેસુરા બેન્ડ હોય કડ જગમાં ઠેર ઠેર બેસુરા બેન્ડ આપણે તો પીપુડીને સમજીને વગાડવી આપણે તો પીપુડીને સમજીને વગાડવી પ્રતિષ્ઠિત વિસંવાદ બાળે છે જીવને પ્રતિષ્ઠિત વિસંવાદ બાળે છે જીવને તત્વદ્રષ્ટિ ઉપયોગે સુરીલ વસ્તુ ન્યાળવી તત્વદ્રષ્ટિ ઉપયોગે સુરીલ વસ્તુ ન્યાળવી કોઈનીએ પ્રકૃતિને કોઈ સુધારી ન શકે કોઈનીએ પ્રકૃતિને કોઈ સુધારી ન શકે આપણે જ આપણી જાતને સુધારવી આપણે જ આપણી જાતને સુધારવી કોઈનીએ પ્રકૃતિને કોઈ સુધારી ન શકે કોઈનીએ પ્રકૃતિને કોઈ સુધારી ન શકે આપણે જ આપણી જાતને સુધારવી આપણે જ આપણી જાતને સુધારવી સતયુગમાં જાજુ કરી સુર તાલ હોય મધુર સતયુગમાં જાજુ કરી સુર તાલ હોય મધુર
પણ જગમાં ખોટી આસ નો રાખવી જગમાં ખોટી આસ નો રાખવી કડ જગમાં ઠેર ઠેર બેસુરા બેન્ડ હોય કડ જગમાં ઠેર ઠેર બેસુરા બેન્ડ હોય આપણે તો પીપુડીને સમજીને વગાડવી આપણે તો પીપુડીને સમજીને વગાડવી કોઈની એ પ્રકૃતિને કોઈ સુધારી ન શકે કોઈની એ પ્રકૃતિને કોઈ સુધારી ન શકે આપણે જ આપણી જાતને સુધારવી આપણે જ આપણી જાતને સુધારવી જય જય સચ્ચિદાનંદ બહુ સરસ આખો સાર આવી ગયો અત્યાર સુધી જે આપણે ડિસ્કસ કર્યું એનો એ કે આ કળિયુગની મોટામાં મોટી નિશાની છે કે પ્રકૃતિ ઘરની અંદર બધાની જુદી જુદી રહેવાની સતયુગમાં રાગથી ભેગા થતા હતા ફેમિલી મેમ્બર્સ પતિ પત્ની માં છોકરાઓ એકબીજાને માટે અતિ રાગ રામાયણમાં જોઈએ છે કેટલો રાગ ભરતને રામ માટે લક્ષ્મણને રામ માટે અને કળિયુગમાં દ્વેષથી જ ભેગા થાય એટલે એકબીજા સાથે જામે જ નહીં એવા કર્મો જ એવા હોય અને પ્રકૃતિ બધાની જુદી જુદી રહેવાની જ કીધું ને પ્રકૃતિ સુરતાલ જામે જ નહીં તમે ટિપિકલ એક્ઝામ્પલ જો ફેમિલી હોય ને અને પૂછો વેકેશનમાં ક્યાં જવું છે તો ચાર જણ હોય તો ચાર અલગ મત હોય એક અહીંયા જવું છે એક અહીંયા જવું છે જવું છે સતયુગમાં મેચિંગ હોય એટલે આ કળિયુગની વિશેષતા છે એટલે હવે આપણે કરવાનું શું તો કે આપણી પીપુડી સમજીને ઉગાડી આપણો આગ્રહ રાખવો નહીં કોઈને સુધારવાની જરૂર કોઈની પ્રકૃતિ કોઈ સુધારી શકે નહીં બધાના મત જુદા જુદા બીજાને જીતાડી બાજી હારી જવું જો કળિયુગમાંથી સક્સેસફુલી બહાર નીકળવું હોય તો પોતાનો મત છોડી બીજાને જીતાડીને આગળ વધો પોતે સાચા છે એમ માનો નહીં તું સાચો છે એમ કરીને આગો કવિરાજ આ લાઈનમાં લખે છે ઉપાધિના મ્યુઝિયમમાં પેચી શુભો એ ઉપાધિવાળા મ્યુઝિયમમાં બેઠા જ છીએ ઉપાધિવાળું સંસાર છે જ એટલે ફરજિયાત જે વ્યવહાર છે આપણો પતિ તરીકે પત્ની તરીકે મા બાપ તરીકે બાળ છોકરાઓ તરીકે એ ફરજિયાત વ્યવહાર સારી રીતે નિભાલ કરી અને નીકળી જાઓ બુદ્ધિ લડાવશો નહીં બુદ્ધિ લડાવવું એટલે આ સાચું આ ખોટું આ સારું આ ખરાબ એ લડાવશો નહીં દૂધમાં સાકરની જેમ ભળી જાઓ જે સંયોગ છે એ કરો વૃત્તિ સમાધાનની રાખવી જોઈએ એટલે તમે જો જોયું હશે એ વસ્તુને છે ને દાદા ભગવાને કીધું હતું જે બુદ્ધિ લડાવીએ છીએ આ સાચું છે નિયમ પ્રમાણે આ થવું છે ઘરનું આ થવું છે તમે આટલું કર્યું મેં આટલું કર્યું તમે આટલી મેં આટલી મહેનત કરી તમે મારું ધ્યાન રાખ્યું નહીં એ જે એકબીજાને આમ દલીલબાજી થાય છે ન્યાય શોધે છે દાદા ભગવાનનું ઇંગ્લિશમાં બહુ સારું વાક્ય છે કે કાયદો ક્યાંય જોવા બેસતા નહીં ડોન્ટ સી લોસ પ્લીઝ સેટલ એટલે સાચું ખોટું ન્યાય કાયદા જોવાના બેસતા તમે આમ કરો છો ને તમે તેમ કરો છો ને એવું બધું ખ્યાલ આવો ને સેટલ કરો જે આમાં કહે છે ને નિકાલ કરો ડોન્ટ સી લોસ પ્લીઝ સેટલ અને એના માટે એડજસ્ટમેન્ટ સિવાય બીજો કોઈ ઉપાય નથી બીજાને જીતાડી હારવું સમાધાન કરું ત્યાં મારું માથું ભીત સાથે પછડાશે તો લોહી લુવાણ હું થઈશ ભીતને કાંઈ નહીં થાય સંસારમાં વ્યક્તિ સાથે અથડામણમાં નુકસાન આપણું જ થાય છે બીજા કોઈનું નહીં અરે એક વાક્ય તો દાદાનું મેં સાંભળ્યું ને હું તો સ્તબ્ધ થઈ ગયો દાદા કે તું કોસે તું કોઈ સાથે અથડાયો એટલે તારી જ ભૂલ છે બોલો તું કોઈ સાથે અથડાયો તો તારી જ ભૂલ છે પછી આગળ કે ભીત સાથે તું અથડાવું છું ક્યાં કેમ નથી અથડાતો ત્યાં દેખાય છે આ ભીત છે ત્યાં અથડાવાથી તને નુકસાન થશે તો અહીંયા માણસ સાથે શું કામ અથડાય છે તું અહીંયા નુકસાન છે દેખાતું નથી મારું ચાલશે હું વર છું હું પત્ની છું યુ નો વોટ ઘણી વાર એકવાર મેં ઓનલાઈન ઝૂમમાં સત્સંગની વાત કરી હતી કે પતિ પતિ ઝઘડા કરે છે ઝઘડા એટલા માટે કરે છે અથવા થાય છે અથવા ચાલુ રહે છે
કારણ કે એ લોકોને ખબર છે, આપણને ખબર છે એ ક્યાંય જવાના નથી. પત્નીને ખબર ધણી ઘર છોડીને નથી જવાનો, ધણીને ખબર પત્ની છોડીને નથી જવાની. એટલે યુ કેન અફોર્ડ ટુ ડુ ઝઘડા, ઝઘડો કરવાનો પોસાય છે. પણ આજ સિનેરિયો જો આપણે અમેરિકામાં હોત ને તો ના થાત. ઝઘડો થયો તો તું તારે ગેર હું મારે ગે, ફટાક કરીને છૂટા પડી જાય. અહીંયા જો તમને એમ કહી દીધું હોત ચાર પાંચ વાર ઝઘડા ચાલશે, બે ત્રણ વર્ષ સુધી ચલાવશું, ઝઘડો થશે તો છૂટા, એવી જો તમને ખબર પડી હોત તો કેટલો ઝઘડો કરત, હાય હાય જતી રહેશે, હાય હાય જતી રહેશે. યુ વુડ બી કોન્શિયસ. એટલે એ જે છે ને એને લીધે ઝઘડા ચાલે છે. આ તો સમજવા મળે. અને ખોટું નથી, આર્ય સંસ્કાર છે, આર્ય સંસ્કાર છે. ફોરેનમાં જે થાય છે એ બહુ હિતકારી નથી, કારણ કે ત્યાં તો આખું સોશિયલ ફેબ્રિક જે સમાજનું જે ઓલું હોય ને એ આખું તૂટી ગયું છે. ફર્સ્ટ ડાયવોર્સ, સેકન્ડ ડાયવોર્સ, સિંગલ ચાઇલ્ડ, સિંગલ પેરેન્ટ, અને એટલા બધા લફડા છે. કારણ કે આંતરિક સુખ આખું ખલાસ થઈ ગયું છે, બાહ્ય સુખથી જીવે છે. પણ એ બધું પછી, કારણ કે આ જે મૂળ સંસ્કાર સંચવાય નથી એટલે એની થોડીક અસર આપણે આવી છે, પણ વધારે ના આવે. એટલે આપણા જ સંસ્કાર જાળવી સુમેળ કેવી રીતે રાખવું, જે કળિયુગ જે પ્રકૃતિ નિભાવવું કેવી રીતે. અને જમાનો બહુ જ બદલાઈ ગયો છે. આપણા મા બાપ ને એના મા બાપ, સાસુ સસરાના જમાનો બહુ જુદો હતો. અત્યારે તો એટલું બધું ઇન્ટરનેટ, મોબાઈલ, નોકરી, પૈસા, પૈસા વધી ગયા છે. પૈસા વધી જવાથી માણસની કિંમત ઘટી ગઈ છે. સુખ પહેલા જે વ્યક્તિઓ પાસેથી મળતું હતું એકબીજાની હૂંફમાંથી, એ આજે ગેજેટ્સમાંથી મળી રહ્યું છે, મોબાઈલમાંથી, ટીવીમાંથી, ગાડીમાંથી. એટલે માણસ કરતા વસ્તુઓનું મહત્વ વધી ગયું છે. આજે માંદું થાય તો વોટ્સઅપ પર મેસેજ મૂકી દેશે, પૂછવા નહીં જાય. એટલે આજે બધું ફ્રેક્ચર્ડ થઈ ગયું છે. જે આપણું જે લાગણીઓનો બેઝ જે હતો ને, માનવતાનો બેઝ, એ ઘણો બધો તૂટી ગયો છે. એટલે આ બધા પ્રોબ્લેમ્સ છે. એનીવે, તો જે કળિયુગ તો છે છે, હવે યુ કાન્ટ ડુ મચ અબાઉટ ઇટ. તમે નેટ સ્ટોપ નહીં કરી શકો, તમે ગૂગલ સ્ટોપ નહીં કરી શકો, અને એમાં જે એડવાન્સીસ થઈ રહ્યા છે એમાં તમે બંધ કંઈ નહીં કરી શકો. એના પ્લસ પોઈન્ટ છે ને, માઇનસ પોઈન્ટ પણ છે. એટલે આવા સંયોગોમાં સુમેળતા કેવી રીતે સાધવી, એટલું જ આપણે જોવાનું છે. જેમાં આ પદમાં થોડોક આવી ગયો, આપણી વૃત્તિ સમાધાનકારી, ડોન્ટ સી લોસ પ્લીઝ સેટલ, નિકાલ કરો, સારું શું છે જુઓ, જૂઠું શું કરો, અને કોઈની પ્રકૃતિ સુધારી શકે નહીં. વેરી ઇમ્પોર્ટન્ટ, આપણે આપણી એડજસ્ટમેન્ટ લો, હું કઈ રીતે સુધરું, હું કઈ રીતે જવાબદારીમાંથી બહાર પડું, ધેટ્સ ઓલ. અને અને પતિ પતિનો જે ટોપિક છે એ એક ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. મેરેજ એટલા માટે કરીએ છીએ સુખી થવા માટે. સૌથી પહેલા મેરેજ થાય છે ને ત્યારે અપેક્ષા હોય છે, મને મારા પાર્ટનર પાસેથી સુખ કેવી રીતે મળે, પત્ની એને હોય મારા પતિ પાસેથી મને સુખ કેમ મળશે, પતિને કેમ હોય મારી પત્ની પાસેથી મને સુખ કેમ મળશે. બેઝિસ ત્યાંથી ચાલુ થાય છે. એટલે પછી એ બધું સુખ સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગમાં બધું મળી જાય, માન મળે, વસ્તુ મળે, હરવાનું ને ફરવાનું ને ખાવાનું ને બધું જ મળી જાય. એ ભાગ બંધ થાય એટલે પછી અંતર વધે. એટલે સક્સેસફુલ દાંપત્ય જીવન માટે એક ચાવી એવી છે, એક ચાવી એવી છે કે મને મારા પાર્ટનર પાસેથી સુખ કેમ મળે એને બદલે મારા પાર્ટનરને હું સુખ કેમ કઈ રીતે આપી શકું એ વિચારધારા રાખવી. પુરુષ માન ને વિષય માટે કરે છે, સ્ત્રી વિષય, મોહ, સિક્યોરિટી, હૂંફ, બચ્ચાઓ માટે પ્રદાન કરે છે. લગ્ન કરવાના ઓબ્જેક્ટિવ્સ જ જુદા છે અને કોમન બી છે થોડા થોડા. હવે એટલો ભાગ જ્યાં સુધી મળે ત્યાં સુધી ચાલે, અને એ ભાગ ઓછો થાય એટલે પછી પ્રાકૃતિક મિસમેચ આવે. એનો તમને એક નાનો દાખલો આપું. લગ્ન કર્યા હોય અને બેઉને સંસાર ચલાવવા માટે વડીલોએ એક બેંકમાં બેલેન્સ આપ્યું, આ તમારું જોઈન્ટ ખાતું,
આ તમારી ચેકબુક અમે અત્યારે આટલા 10,000 રૂપિયા નાખીને આપીએ છીએ, આ બેંક ખાતું તમારે ચલાવો. હવે તમે જો બેવ જણા એમાં પૈસા જમા કરો તો શું થાય? જેમ જેમ વર્ષો જાય એમ તમારી પાસે બચત વધે, જેનું ફળ તમને ભવિષ્યમાં ગેડપણમાં કામ લાગે અથવા ભવિષ્યમાં જરૂર હોય ત્યારે. બીકોઝ તમે બેવ જણા પૈસા જમા કરો છો, એ જ વસ્તુ લાગણીઓ સાથે સરખાવવાની છે. બેવ જણા આ સંબંધમાં લાગણીઓ જમા કરશે લાગણીઓના બેંક બેલેન્સમાં, એટલે એકબીજાને સુખ આપશે. એના વ્યૂ પોઈન્ટથી, મારા વ્યૂ પોઈન્ટથી નહીં, સવારે આપણે વાત કરી સુખની વ્યાખ્યાઓ જુદી છે. હસબન્ડને સુખ લાગે એ રીતે વાઈફે, વાઈફને સુખ લાગે એ રીતે હસબન્ડે. એકબીજાને સુખની લાગણીઓ આપશે. આ હૃદયની વાત છે, ભાવનાની વાત છે, એમાં કંઈ બોલવાનું નથી કે કંઈ કરી બતાવવાનું નથી. એક હૃદયની ભાવના છે, ક્રિયા એની મેં ત્યાં આવે. રાઈટ નાઉ ધ આખી ભાવના જુદી છે. રિમેમ્બર વન થિંગ, ફંડામેન્ટલી ફંડામેન્ટલી મને સુખ ક્યાંથી મળે? મારા પાર્ટનર પાસેથી. દેટ્સ ધ પોઈન્ટ. નાઉ ધીસ ઇઝ અ રિવર્સલ ઓફ ધ વ્યૂ પોઈન્ટ. વ્યૂ પોઈન્ટ આખો રિવર્સલ છે. હું કઈ રીતે આપી શકું? એનાથી શું થાય છે? તમે આ લાગણીનું બેંક બેલેન્સ છે, એ બેંક બેલેન્સમાં તમે રકમ જમા કરો છો. પતિ પત્નીને સુખ આપે જમા કર્યું, પત્ની પતિને સુખ આપે જમા કર્યું, એનું પરિણામ શું આવશે? કે જેમ જેમ તમારી ઉંમર વધશે, છોકરાઓ મોટા થશે, પરણીને જુદ એની સંસારમાં એના વ્યવહારમાં વ્યસ્ત થઈ જશે, ખાલી પોરેશે, તમે લોકો ઉંમરવાળા થઈ જશો. જ્યારે તમને મેક્સિમમ હૂંફની જરૂર છે, એકબીજાના આધારની જરૂર છે, ત્યારે એ વસ્તુ તમને મળશે. કારણ કે એક ગૈડું માણસ જ ગૈડા માણસનું દુઃખ દર્દ સમજી શકે. વેરી ઇમ્પોર્ટન્ટ. તમારા મા બાપ, કારણ કે ત્યારે શક્તિઓ ક્ષીણ થઈ ગઈ હોય, શારીરિક શક્તિ, માનસિક શક્તિ, સહન કરવાની શક્તિ, ફેક્ટર ઓફ સેફ્ટી વધી ગયું હોય. કોઈ ગયું 4 વાગે જાય, 4:45 આપણે તૈયાર થઈએ. ગઈડા માણસો 3:30 વાગ્યામાં તૈયાર થઈએ, મોડું ના થવું છે. ટ્રેનમાં જાઓ ને, ક્યાંક મુસાફરી કરવા જવાનું હોય ને, બેસરા બોટલા લઈને ગયા હોય, તમે જોજો તમારા વડીલો છે, તમારું ફેમિલી છે ને તમારા બચ્ચાઓ છે. હોય તો તમે જાઓ છો ફેમિલી વેકેશનમાં, ટ્રેન આવી, ચલો સામાન ગોઠવી દીધો, તમે સામાન મૂકી દો, આપણી સીટ છે મૂકી દીધું, હા હું મૂકું છું. જુવાન છોકરો શું કહેશે? મૂકીએ છીએ. મા બાપ શું કહેશે? અહીંયા મૂકી દે, મૂકી દીધું, ચલ ચલ આપણે અહીંયા મૂકી દે, આ મૂકી દે, આ મૂકી દે. સેફટી જોઈ લે પહેલા, માર્જિન ઓફ સેફટી જોઈએ. અહીંયા મૂકી દે, જલ્દી છે, હા બસ હા. પપ્પા કરીએ છીએ, થાય છે, ઉતાવળ શું છે, હજી ટાઈમ છે. ના ના, યુ સી, એઝ યુ ગ્રો ઓલ્ડ ધ ફેક્ટર ઓફ સેફટી ઇન્ક્રીઝિસ. તમારા માવે કીધું મારા માટે લઈ આવજો ને ઘડિયાળ રિપેર કરે છે, પછી તમે એક દિવસ ના કર્યું, બે દિવસ ના કર્યું, એટલે કે છે તે કેટલી વાર કહું છું નથી કીધું, એની ફેક્ટર ઓફ સેફટી વધે. ક્યારે કરીશ? મહેમાન આવા છે ક્યારે કરીશ? અરે બપ્પા 3:30 વાગે આવવાના છે, હજી તો 12 જ વાગ્યા, શું તમે અત્યારથી ચાલુ કરી દીધું? ના, ફેક્ટર ઓફ સેફટી, જેમ ઉંમર વધે એમ વધે. એટલે એ તમે અત્યારે નહીં ફીલ થાય, પણ તમે ઉંમરવાળા થશો ત્યારે ખ્યાલ આવશે. એટલે તમારી ગઈડપણમાં તમારી મનોસ્થિતિ, તમારી શારીરિક સ્થિતિ અને તમારી વ્યથા, શારીરિક માનસિક, હાથ દુખતો હોય, પગ દુખતો હોય, એ એકબીજાને જ સમજી શકશો, છોકરાઓ નહીં સમજી શકે. તમને જ્યારે તમારી જ હૂંફ ને પ્રેમની મેક્સિમમ જરૂર હશે પતિ અને પત્ની તરીકે, ત્યારે તમે જો આ વસ્તુ અત્યારે નહીં સમજો, અત્યારે જે અથડામણ ને મતભેદ છે, ડિસ્ટન્સ થોડા વધી ગયા છે, રહ્યો છો સાથે પણ માનસિક અંતર વધી ગયા છે, એ વધતા વધતા એક ટાઈમ એવો આવશે કે રહે છે સાથે, બાકી કઈ જામતું નથી, ફરજો પુરાવે છે, તે નાસ્તો કર્યો ના કર્યો. અને ત્યારે ગઈડપણમાં જયારે એકબીજાને સમજવાની અને હૂંફની જરૂર હશે, ત્યારે મેક્સિમમ અંતર વધી ગયું હશે. There is nobody to share, nobody to understand તમારી લાગણી સમજે, કારણ કે તમારે જ એકબીજાને પૂરક થવાનું છે. પણ અત્યારથી જે અંતર વધતું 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 ગયું તો એ હાલત થશે, કારણ કે તમે ઇમોશનલ
બેંક બેલેન્સમાં રકમ જમા કરી નથી, હૂંફ આપી નથી, એટલે જેમ બેંક બેલેન્સમાંથી પૈસા વિડ્રો કરો વિડ્રો કરો વિડ્રો કરો તો પછી કંઈ પસ્યા બચે નહીં, પણ બચત કરી હોય તો મળે એવી તેના લાગણીઓની બચત. લાગણીઓની બચત તમે આજે કરશો તો તમારા ગેડપણમાં તમારી પાસે બચ્યું હશે કંઈ એકબીજાને પ્રેમ આપવાનો, કંઈ વાત કરવાનો, કંઈ સમજવાનો. એટલે એ એક પોઈન્ટ નોટ કરવા જેવો છે, નહીં તો દેવાળું ફૂંકાઈ જશે, ત્યારે અંતર વધતા વધતા દેવાળું ફૂંકાઈ જશે. માટે ધી પોઈન્ટ ઇઝ એકબીજાને હૂંફ કેમ આપી શકાય, એકબીજાને સુખ કેમ આપી શકાય, ના આપો તો એટલીસ્ટ સમજી શકાય, અને ના સમજાય તો એટલીસ્ટ દુઃખ તો ના આપો. એટલે એ જે લાગણીનું બેલેન્સ છે એ તમને જ તમારા ગેડપણમાં કામ લાગશે. રિવર્સલ ઓફ વ્યૂ પોઈન્ટ, માને સુખ કેમ મળે નહીં, હું આપી કેમ શકું. નોટ ઓલવેઝ પણ જનરલી સ્પીકિંગ. હવે બની શકે છે એક જણા આ વાત સમજે છે, પતિ અથવા પત્ની વન સાઇડેડ આપે છે, એ પ્રેમ આપે છે, હું આપે લાગણી આપે છે, બીજો કેર કરતો નથી, નથી સાંભળતો, નથી સમજતો. મેં જોયું છે વાઈફ બિચારી કે તમે ઘરે આવો ટાઈમસર આવો, ઓલાને કંઈક શોખ લાગી ગયો હોય, કંઈક રમતનો શોખ લાગી ગયો, પત્તાનો શોખ લાગી ગયો હોય, રવિવાર હોય તો ફ્રેન્ડ્સ પાસે જતો રહ્યો હોય, ફેમિલીની પડી જ ના હોય, રાતના અમુક વાર મોડે આવે. નોટ બોધર, પણ વન સાઇડેડ વાઈફે આપેલું છે, આ તો એક એક્ઝામ્પલ છે. એનું રિઝલ્ટ શું આવશે? એનું રિઝલ્ટ એ જ આવશે કે ગઈડપણમાં જેણે આપેલું છે સુખ, જેને લાગણીઓના બેંક બેલેન્સમાં રકમ જમા કરેલી છે, કુદરત એને પૂરી કરશે. એના ગઈડપણમાં એને હૂંફ જોશે, એને પ્રેમ જોશે, એને કોઈ સંભાળનાર જોશે, સમજનાર જોશે, મદદ કરનાર જોશે, ગઈડપણમાં એને નિમિત્ત મળી આવશે. જેને એક કે આપ્યું હશે તેને, જેને નહીં આપ્યું હોય એને મુશ્કેલી આવશે. સો ઇટ ઇઝ યોર મોરલ રિસ્પોન્સિબિલિટી, તમારા માટે કરો છો, બીજા માટે નહીં. એક પર્સ્પેક્ટિવ છે, એક સમજવાની વસ્તુ છે, એક વ્યૂ પોઈન્ટ છે, કે આ એક ધ્યાનમાં રાખવા જેવી વસ્તુ છે કે રિલેટિવ વાત છે આખી. જેટલું આપેલું હશે એટલું તમને મળશે. માટે આપો, નોટ લો. અને નિયમ એવો છે, કુદરતનો નિયમ છે, કે જે આપે ને એને મળે. જેને સુખ આપ્યું હોય, જેને સેવા કરી હોય, એને એના ગઢબણમાં સુખ મળે, સેવા મળે, મળે મળે ને મળે. કારણ કે આ કોઝની ઇફેક્ટ છે, કુદરતનો કાયદો છે, એમાં બીજા કોઈનું ચાલે નહીં. કુદરતને ત્યાં ક્યારેય અન્યાય થતો નથી, કુદરત હંમેશા ન્યાય કરે છે. અહીંયા રિશ્વત કે ઓરું કરીને તમે પોલીસમાંથી છટકી શકો કે કોર્ટ કેસમાંથી છટકી શકો, કુદરતને ત્યાં છટકવાની કોઈ ચાન્સ નથી. જેણે જે કરેલું હશે એને મળશે. અને મેં તો બહુ એક્ઝામ્પલ્સ જોયા છે, જે માએ છોકરા પાછળ એટલો બલિદાન અને સેવા કરી છે, એના ગઢબણમાં એના છોકરા એને બચ્ચાની જેમ સાચવેલા છે, બચ્ચાની જેમ સાચવેલા છે. ઘણા એક્ઝામ્પલ્સ જોયા છે. એટલે કુદરતનો કાયદો છે, જાણી રાખવા જેવો છે. હવે આમાં અપવાદ હોઈ શકે છે, આમાં શોષણ હોઈ શકે છે. વન સાઇડેડ દારૂડીઓ હોય તો તમે શું કરવાના છો? એટલે સમ અપવાદ બાજુએ મૂકી દો, પણ જનરલી સ્પીકિંગ આ એક કુદરતનો કાયદો જાણી રાખવા જેવો છે. આપેલું હશે તો પાછું આવશે. માટે આપવાની વૃત્તિ, બેવ કરે તો વેલ એન્ડ ગુડ, ના કરે તો વન સાઇડ હશે તો એને મળશે, પણ મળશે તો ખરું. સુખી દાંપત્ય જીવનની આ એક ચાવી છે. ચાલો, આ તો જસ્ટ એક નીકળવા સુરતાલે તો મને યાદ આવ્યું, બિયા બિહારીભાઈને કઈ કેવું છે, એમ 6:30 અડધો કલાક છે આપણી પાસે. હા સાચું, અડધો કલાક છે આપણી પાસે. કાંતિ આનજી તમારે કઈ વાત કરો. કાંતિ આનજી, અડધો કલાક છે આપણી પાસે, અડધો કલાક.
જય સચ્ચિદાનંદ. મને તો બોલવા કરતા સાંભળવાની મજા આવે છે. પણ શું બોલવું હે, કંતિયાનંદજી, અને કયા અનુભવના આધારે બોલવું એ પણ એક બહુ મોટી સમજ માગી લે છે. પણ છતાંય, હા સ્વામીજી, કશું કહો છો તમે? હા, હું એમ કહેવા માંગતો હતો આ લોકોને કે જો પ્રશ્ન પૂછશો ને તો બહુ આપણને લાભ મળશે. એટલે પ્રશ્ન તો હોય જ છે તો બહુ સારું રહેશે, એમને એક દિશા મળી જશે. પછી દિનેશભાઈ, હલો. હા, દીપકભાઈ, સિયાદવાદની વાત કરી હતી ને કે કોઈને દુઃખ થાય એવું બોલવું તો એ સિયાદવાદ ન કહેવાય. પણ ઘણી વખત કોઈને, એક વ્યક્તિને હું કંઈ બોલું તો દુઃખ થાય એમ છે, પણ એનાથી 50 લોકોને સુખ થાય એમ છે, તો એને શું ગણવું? સિયાદવાદ એ વાણીને લાગુ પડતો એક બહુ મોટો સિદ્ધાંત છે. અને જ્યાં સુધી શ્યાદવાદ વાણીનો સિદ્ધાંત આપણને સમજાયો નથી, પકડાયો નથી, ત્યાં સુધી વિતરાગ માર્ગમાં એક પણ શબ્દ બોલવો એ બહુ મોટું જોખમ છે. એક પણ વ્યક્તિનું પ્રમાણ ન દુભાય. ખ્યાલ દિનેશભાઈ, એક પણ વ્યક્તિનું, 200 વ્યક્તિ સાંભળતી હોય અને ગમે એટલા પ્રશ્નો પૂછાતા હોય, પણ એક પણ વ્યક્તિને સહેજ પણ દુઃખ ન થાય, એટલે તો આપણે 9 કલમોની અંદર આપણે શક્તિઓ માંગીએ છીએ. શ્યાદવાદ વાણી, શ્યાદવાદ વર્તન અને શ્યાદવાદ મનન કરવાની પરમ શક્તિ આપો. જે વાણી સાચું અને ખોટું એ સાબિત કરવામાં જ્યાં વપરાય છે, ત્યાં એ વાણી પહેલા તો બોલનારનું અહિત કરે છે અને સાંભળનારનું પણ અહિત થાય છે. અમારે ઘણી વાર સત્સંગ કરવા માટે બહાર શરૂઆતમાં જવાનું થતું, અને અમને તો એવું સુરાતન હતું કે સામે વાળાને એવું સમજાવી દઈએ કે એ સીધો દાદા ભગવાન પાસે આવી જાય અને જ્ઞાન લઈ લે. પણ દરેકની જે કુળમાં એ વ્યક્તિ જન્મેલી છે, એના પોતાના ગુરુ છે, એના પોતાના ઈષ્ટદેવ છે,
એની પોતાની કુળદેવી છે, જાણે અજાણે જ્યારે શાદવાદ વાણીનો સિદ્ધાંત જ્યારે તૂટે છે ત્યારે જ બીજાને દુઃખ થાય છે. અને કાંતિભાઈથી એવી ઘણી બધી ભૂલો થયેલી, એનું પ્રમાણ દુભાયેલું, જાગૃત વ્યક્તિએ ધ્યાન રાખવાનું છે. જેમ આંધળો માણસ હોય અને બીજો દેખતો માણસ હોય તો કોણે વધારે ધ્યાન રાખવાનું? હે, દેખતો હોય એને. તો આપણે સમકિતધારી મહાત્માઓ છીએ. સમકિતધારી મહાત્માઓ એટલે નમો લોયે સવ સાહુણમ. અને કેટલાક તો નમો ઉવજાયાણમ એ પદમાં પણ હશે. ત્યારે સંતને બહુ દુઃખ થયું. ત્યાં સાચું ખોટું નથી જોવાનું. અને આ જ વસ્તુ પતિ પત્નીના વ્યવહારમાં પણ એટલી જ અગત્યની વસ્તુ છે. આ દાદા ભગવાનને આવીને વાત કરી, ખરેખર જે ક્રોધે ભરાય છે એની આપણને વીકનેસ દેખાય છે, એની વીકનેસ દેખાશે ને. પણ આપણાથી શાદવાદ વાણીનો સિદ્ધાંત જે તૂટ્યો અને સામેવાળી વ્યક્તિના સીધા અહમ પર એને એટલી જબરજસ્ત ઠેસ લાગે છે. અને જ્યારે કોઈ પણ વ્યક્તિનો અહમ જ્યારે દુભાય છે ત્યારે એ સામેવાળી વ્યક્તિનો ગમે તેવું અહિત કરવા માટે પણ તૈયાર થઈ જાય છે. અને આ જ વસ્તુ આપણા પરિવારમાં, સમાજમાં આપણે જોતા હોઈએ છીએ. એટલે દાદા ભગવાને મને કહ્યું, તું એમની પાસે જઈ અને તું માફી માગી શકીશ. તારાથી ના જવાય તો અમારે માફી માગવા જવું પડશે. હવે અહીં આપણને ખ્યાલ આવે કે એમનું પોતાનું જે અંદરનું વિઝન છે કેટલું મોટું છે. એમ ભૂલ કાંતિભાઈથી થઈ છે. આપણે પોતે માફી માંગવા માટે તૈયાર છે અને તારાથી ન થાય તો અમારે એ સંતની માફી માંગવા માટે જવું પડશે. આ કઈ જેવી તેવી વસ્તુ નથી. આપણી વાત કોઈ પણ વ્યક્તિ સ્વીકારે, ના સ્વીકારે, માને ના માને, એને ગમે કે ના ગમે, પણ એને દુઃખ તો ના જ થવું જોઈએ. બસ આ આખા સત્સંગ સ્વાધ્યાયનો મર્મ છે. શું છે આ મર્મ છે?
અને પ્રસંગ તો એવો બનેલો, મને પણ કેટલાય દિવસો સુધી એના ભણકારા વાગ્યા કરે. અને મને અંદર થયું કે દાદા ભગવાનને માફી માંગવા જવું પડશે, એટલું મોટું વસ્તુ બની ગઈ એમ. આમ જોઈએ તો આપણને બહુ નાનું લાગે, પણ ના, આ તો જાગૃત વ્યક્તિએ આંધળાને દુઃખ આપ્યું હોય. ખ્યાલ આવે છે? એટલે જે જાગૃત વ્યક્તિ છે એને વધારે જાગૃત રહેવાની જરૂર છે. કોઈ પણ વ્યક્તિ, હું તો કહું છું, 1000 માણસ કેમ બેઠો નથી, પણ એક પણ વ્યક્તિનું જો એનું ધર્મનું પ્રમાણ દુભાયું તો એ સાંભળશે ખરો, પણ એક શબ્દ અંદર પેસવા નહીં દે, એ દરવાજા બંધ કરી દેશે. તમે જોજો, ખ્યાલ આવે છે? એટલે મતભેદનું મુખ્ય કારણ જો કોઈ હોય તો પત્ની જે કરી રહી છે એ હું સાચી છું એ સાબિત કરવા માટે એ માથાકૂટ કરે છે, અને પતિ પોતે પણ એ વસ્તુ સાબિત કરવા માટે માથાકૂટ કરે છે. અને શ્યાદવાદ વાણીના સિદ્ધાંતથી જોઈએ તો મતભેદ પડે છે, માટે બંનેની કઈ ભૂલ છે. શું છે? બંનેની કઈ ભૂલ રહેલી છે. હવે આ એવો એક ટોપિક છે કે જેનો પ્રેક્ટિકલ અનુભવ અમને કશો નથી. ખરી વાત કે ખોટી વાત? હે, જેમ મને કોમ્પ્યુટર શું એ આવડતું નથી, તમને બધાને કોમ્પ્યુટર આવડે છે, હવે હું શું શીખવાડી શકું તમને? છતાં એક બહુ સરસ સુંદર પ્રયાસ છે કે દાદા ભગવાન પોતે કઈ રીતે જીવન જીવ્યા, પત્ની સાથે એ પોતે કઈ રીતે જીવન જીવ્યા, એ બધું અમને જોવા મળેલું છે. અમારા ફાધર મધર કઈ રીતે જીવન જીવ્યા એ પણ જોવા મળેલું છે. ભાઈ ભાભી હોય એ કઈ રીતે જીવન જીવ્યા એ બધું જોવા મળેલું હોય. એના આધારે આપણે કહીએ ને કે ભાઈ લગ્ન તો કર્યા નથી પણ જાનમાં તો ગયા હોઈએ ને, કે છે ને. એટલે ડોક્ટર જેપી અમીન સાહેબને મેં વાતચીત કરતા કરતા એમને કહ્યું કે દાદા ભગવાનની મેરેજ લાઈફ 35 વર્ષ ની રહી, અને 35 વર્ષની અંદર એક પણ મતભેદ એ બંને વચ્ચે પડ્યો નથી. એમ તો ખાલી અમને આટલું સાંભળ્યું ને તો એ તો પોતે વિચાર કરતા થઈ ગયા કે આ કેવી રીતે બની શકે. અને એ તો બહુ વિચારક માણસ હતા, ડબલ એમ એ થયેલા, ઇન્ડિયન કલ્ચર એમનો સબ્જેક્ટ, શિવ ધર્મ ઉપર પીએચડી કરેલી,
અને હિન્દુસ્તાનના કહેવાતા બધા જ મોટા ધર્મો દરેક ધર્મના સાધુ સંતો સાથે એ પોતે રહેલા એમ કહી શકાય, પણ ખાલી આ એક વાક્ય એમણે સાંભળ્યું એમ. હવે દાદા ભગવાન એમની પત્ની સાથે કહી, દાદા ભગવાન તરીકે નથી રહ્યા, જ્ઞાની પુરુષ તરીકે નથી રહ્યા, એમના હસબન્ડ તરીકે રહ્યા છે. અને એ ચરોતરના પટેલ, ચરોતરના પટેલની તો હું વાત કરવી, એ ફરી કોઈ વાર કરશું. પણ અહીં મારો કહેવાનો લક્ષ્યાર્થ ફક્ત એટલો જ છે કે એમ પટેલ અને હીરાબા એ બંનેનો પતિ પત્નીનો વ્યવહાર જે અમને જોવા મળ્યો હોય એના એક બે પ્રસંગો હું તમને કહું જેથી ખ્યાલ આવે. એક વાર આપ્તપુત્રોને લઈને સુરસાગર, વડોદરામાં તળાવ છે, સુરસાગર ઉપર અમે લોકો નીકળ્યા જવા માટે. એમ બેસવા, ગરમીના દિવસો હતા તો પેલા ચાર દિવાલમાં બેસીએ, તો હીરાબા ને સાથે લીધા, દાદા પણ જોડે, અને અમે 8-10 આપ્તપુત્રો હઈશું. પછી સુરસાગર ઉપર બેઠા બરાબર. હવે અમને આપ્તપુત્રોને તો સત્સંગની તાલ આવેલી, સુરસાગર સાથે અમારે કઈ લેવા દેવા નથી. અને એ બે જણા પતિ પત્ની સુરસાગર ઉપર બેસે કે ના બેસે એની અમને પણ પડી હતી નહી. એટલે અમને એમ કે હવે અમને ઘેર લઈ જઈએ તો કઈ આપણે સત્સંગની વાતો થાય. એટલે પછી ધીમે રહીને એક આપતા પુત્રે દાદાને ઈશારો કર્યો, ઘરે જઈએ. દાદાએ કહ્યું, હીરાબાને પૂછી જુઓ કે જોવા સમય પડી. શું કહ્યું એમણે? હીરાબાને પૂછી જોવા. હવે અહીંયા આપણને એ વખતે તો અમને બહુ કઈ ખબર નહીં, પણ હવે ધીરે ધીરે આ બધી વસ્તુ સમજાય છે. એક એક વ્યવહાર ખાલી નાનો છે, પણ એ જ્ઞાની પુરુષ હોવા છતાં પણ એ પત્નીના સુખને માટે જીવે છે. અને એમણે પોતે પણ એ ઈરાબાને નહીં, ઈરાબાના મનને કઈ રીતે સાચવ્યા હશે તો કે ઈરાબાને પૂછી જુઓ. એ કે આપણે ઘરે જઈએ, તારે જવાનું. આ પટેલ ભાઈડા તો એ હું ઉભો થવું એટલે ઉભી થઈ જજે, ઘેરથી જ કઈ મોકલે. તું પાછી બહુ વાતો એ વળગવાની હોય, તારે પાછે 10 જણ ને મળવા જવાનું હોય, મારે ટાઈમ નથી. આ હું જેવો ઉભો થઉં ને તારે ઉભા થઈ જવાનું. પ્રસંગ નાનો છે, પણ આપણે ખાલી એટલું જ વિચાર કરવાની જરૂર છે કે પત્નીના સુખ માટે આપણે કેટલું જીવીએ છે, અને પત્નીએ પણ એ સમજવાની જરૂર છે કે પતિના સુખ માટે આપણે કેટલું જીવીએ છે. પત્નીને
એની જરૂરિયાતો બધી પૂરી કરી દેવી, એટલો જ પતિનો વ્યવહાર નથી. એને કોઈ વસ્તુની જરૂર નથી. તમે એને ટાઈમ આપો એની જરૂર છે. દરેક લાઈફમાં એક અડધો કલાક તો એની સાથે બેસો કોક દાડો ઘરમાં. એટલે દાદા ભગવાનના જીવનમાં જે એમનો પતિ પત્નીનો વ્યવહાર છે એ એક બહુ મોટું આશ્ચર્ય છે. એ વિચારકો માણસો જ્યારે જાણશે આ, એ પોતે જીવન જીવ્યા છે પતિ તરીકે અને એ પત્ની તરીકે. અને હું તો કહું છું આખા ઇતિહાસમાં કોઈ પણ જ્ઞાની પુરુષને એની પત્ની પગે લાગેલી નહીં. જ્યારે આ એક બહુ મોટું આશ્ચર્ય હતું એમ. હીરાબા દાદા ભગવાનના અંગૂઠે અડીને રોજ એ પોતે વિધિ કરતા, અને હીરાબા જ્યાં હોય ત્યાં, એ મામાની પોળ હોય તો મામાની પોળ જવાનું, રસિક કાકાના ઘરે ખત્રી પોળ પાસે હોય તો ત્યાં જવાનું. અને અમે તો એટલે સુધી જોયેલું છે કે મુંબઈની અંદર પણ દાદા વડાલા હોય અને બાઠેક મરીન લાઇન્સ હોય પણ એ સામે ચાલીને ગયેલા છે. પતિ પત્નીનો આદર્શ વ્યવહાર એમણે જીવીને બતાવ્યો છે. દાદા ભગવાન 1982માં સૌથી પહેલા અમેરિકા જવાનું થયું. સ્વાભાવિક છે કોઈનો પણ પતિ જો અમેરિકા જતો હોય, અને હું વાત કરું છું 1982ની, એ વખતે તો બહુ મોટું કહેવાતું હોય, આજે તો સામાન્ય થઈ ગયું છે એમ. એટલે ઈરાબાને પણ મન થયું એમ કે હું પણ એમને મુંબઈ મૂકવા માટે જઉં એમ. હું પણ મુંબઈ મૂકવા માટે જઉં એમ. તો એ બધી ગોઠવણ થઈ ગઈ. ઈરાબા એમના કોઈ નજીકના સગા હશે ત્યાં ઉતર્યા એ મરીન લાઇન્સ. દાદા વડાલા ખેસીભાઈના ઘરે. હવે ઈરાબાએ એવી ઈચ્છા દર્શાવી કે તમે જ્યાં છો ત્યાં અમે આવીને દર્શન કરી જઈએ, મળીએ. તમે અમેરિકા જાઓ છો તો તમને ખાસ શુભેચ્છા એના માટે. દાદા ભગવાન એ ખટપટિયા વિતરાગ છે. શું છે એ ખટપટ? સેના માટે? આપણા જેવા ડફોળો જ્ઞાન પામે એના માટે. બાકી એમને કશું જોઈતું નથી. સેના માટે ખટપટ કરે છે? આપણા કલ્યાણ માટે. એમને કશું જોઈતું નથી. એ તો પછી ધીમે રહીને કહ્યું સંઘપતિને, ખેસીભાઈ આપણે એવું કરીએ તો ના ચાલે? ઈરાબા જ્યાં ઉતર્યા છે ત્યાં આપણે જઈને એમને મળી આવીએ તો કેવું લાગે તમને? બહુ સારું કે આ ઉંમરે એકલા પાછું એમને કોણ લઈને આવે? આ જોયું હોય ના જોયું હોય એના કરતા આપણે જ જઈ આવીએ એમ. તો કે હા ચાલો. હવે
તે બપોરે નીકળ્યા, બપોરનો સમય, પણ જે સરનામું હતું એ સરનામાનું ઘર જ્યાં ઈરાબા ઉતરેલા એ મકાન જલ્દી મળે નહીં, એટલે ખેસીભાઈ બહુ અકળાયેલા. અને ત્યાં તો કેવું, એકવાર તમે લાઈનમાં ઘૂસ્યા ભૂલ્યા તો પછી છેક આગળ જાઓ ને પાછો યુ ટર્ન લો ને ફરી પાછા આવો, તે એવા બે ચકરડા થયા. તે ગાડી ઊભી રાખી, આમ લાઈન પાંપ ઊભી રાખી, ને પેલા ખેસીભાઈ કોઈને પૂછવા ગયા, ભાઈ આ સરનામું કઈ આગળ છે, આ બિલ્ડિંગ ક્યાં આવ્યું એમ. તેવામાં એક આપતો પુત્ર ઉતર્યો અને ત્યાં નારિયેલ વાળા હોય, તે 500 નારિયેલ લઈને આવી ગયો પીવા માટે. નારિયેલ પીવો એ પાણી. દાદાએ જોયું ને, એટલે શું કરે છે તું, આ શું લાયો તું, આ પાછું આપી દે, પાછું આપી દે. દાદા કહે છે, અમે ધ્યેય માર્ગી હોઈએ. આ શબ્દ એ વખતે નીકળે છે, ધ્યેય માર્ગી, જે કામ માટે અમે ઘરેથી નીકળ્યા છે, હજુ એ ધ્યેય પૂરો થયો નથી, અમે પાણી પણ ના પીએ. કે છે શું કહ્યું અમને, પાણી પણ ના પીએ કે છે. એટલે આ બે પ્રસંગમાં તો તમે બધા બહુ વિચારક છો અને સમકિતધારી મહાત્મા છો, એમાં તમે સમજી ગયા હશો. સ્ત્રીની એટલે કે પત્નીની જરૂરિયાત પૂરી પાડવી, એટલો જ પતિનો ધર્મ નથી, પણ એના મનને સાચવવું એ બહુ જ ઓછા પુરુષોને ખબર હોય છે. એનું મન, એનું મન શું માંગે છે, એના મનની અંદર એને શું મૂંઝવણ છે, એ જો પતિ સમજે તો ખરેખર એક આદર્શ જીવન જીવાય. અને હસ્તમેળાપ એ બીજું કશું નથી, હસ્તમેળાપ એ બીજું કશું નથી, જીવનની અંદર ગમે તેવા સંયોગો આવે, ગમે તેવી પરિસ્થિતિ આવે, આ બંને એકબીજાને પ્રોમિસ આપે છે જોડે રહેવાનું. શું આપે છે, જોડે રહેવાનું. એ ઈરાબાને આંખમાં કઈ તકલીફ થઈ, એક આંખ જરા એવી થઈ ગયેલી, અને પટેલોમાં તો આઈને કહી દે પેલા કે ભાઈ બીજી તૈયાર છે, તમારે બીજી જોડે લગ્ન કરવા હોય તો. એમ પણ એ દાદા ભગવાને ઈરાબાને અને ખાસ કરીને એમના મનને પત્ની પણ, પતિ ક્યારે ઘરે આવે એવી આતુરતાથી હાર્ટીલી રાહ જુએ એમ. એટલે બહુ મોટું જીવન છે ને, આપણે તો જ્ઞાનને પામેલા છે, બીજા બધા લાઈફ જીવે છે એવી રીતે આપણે લાઈફ નથી જીવવાની. આપણી લાઈફ જોઈને આજુબાજુ વાળાને અદેખાઈ આવે કે આ લોકોનું કપલ કહેવું પડે. એક આદર્શ પતિ પત્ની છે, અને આજના માટે આટલું પૂરતું છે એવું લાગે છે, સમય પણ થવા આવ્યો છે. મને તો જેમની લાઈફ જોવા મળી ને, અને ઘણી બધી લાઈફ જોવા મળી, ભાવિ તીર્થંકર સાહેબ, ચંદ્રકાંતભાઈ અને નીરુ આંટી, એમની પણ લાઈફ જોઈ, અને એ પતિ પત્નીનો આખો વ્યવહાર એ પણ જોવા મળ્યો.
પણ વ્યક્તિને સાચવવા કરતા એના મનને સાચવો બસ. અને એવો રોજ 15 મિનિટ અડધો કલાક તમે બંને બેસીને કોઈ પણ જગ્યાએ, અરે જમ્યા પછી લટાર મારવા નીકળો તમે, અને એને કઈ ને કઈ તમને સંભળાવવું છે. જેમ પુલિન આનંદ જે વાત કરી ને, બહુ બધા સરસ પોઈન્ટો વણી લીધેલા છે બધી રીતે. પણ પુરુષે ખાલી સાંભળવાનું જ હોય છે. શું કરવાનું હોય છે? સાંભળવાનું હોય છે. અને એના જે ઉભરા છે એ ઉભરા નીકળી જાય, જેમ કુકરમાંથી વરાળ નીકળી જાય પછી કશું નહીં, સીટી વાગતી બંધ થઈ જાય. એના જોઈ લેની સીટીઓ સાંભળી લેવાની બસ. અને એ સાચી છે ખોટી છે એનું જજમેન્ટ આપણે નથી કરવાનું. ખ્યાલ આવે છે? ખાલી સાંભળવાનું જ છે બસ. હવે કોઈ કેસેટ 60 ની હોય, કોઈ 90 ની હોય, શ્યાદવાદ વાણી સત્ય અસત્ય માટે જે વાણી ક્યારેય વપરાતી નથી એ શ્યાદવાદ વાણી. અને દરેક વ્યક્તિ એના દ્રષ્ટિ બિંદુથી સાચી છે એવી જે સમજ, એ આખો શ્યાદવાદ વાણીનો સિદ્ધાંત ત્યાં જળવાય છે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. આના સંબંધમાં એક એક્ઝામ્પલ છે. એક એટલે ઘરડા છે, રોજ સવારે ચાલવા જાય છે. એમના પહેલા માળ પર એમની રૂમ, ઘરમાં બધા નીચે બેઠા હોય, એટલે બા પણ હોય, છોકરાઓ પણ હોય. તો એ ભાઈ સવારે ઊઠે તેવા સીધા નીકળે ને બહાર ચાલવા જતા રહે, અને આવે પાછા ઉપર જતા રહે, પછી નાસ્તા પાણી માટે નીચે આવે ને પછી પાછા ઉપર જતા રહે. તો દાદાને એક દિવસ કમ્પ્લેન કરી, દાદા આખો દાડો છે ને કે રૂમમાં ભરાયેલા રહે છે, તો રૂમમાં હું દાટેલું છે, અમારી જોડે કેમ બેસતા નથી, એમ કરીને કીધું. એ દાદા એમને સમજાયું, કેમ તમે આવું કરો છો? કે આ લોકોની પાસે વાત જ કશી હોતી નથી, તેની તે જ વાત કર્યા કરે છે. દાદાએ કીધું, તમારે આવવાનું, એ બેસવા કે તું, તમારે 10 મિનિટ બેસવાનું, ને પછી કહે કે હવે હું જાઉં? તો કે હા જાઓ, એમ કે તો જવાનું, એ લોકોની જોડે બેસવાનું શું વાંધો છે. પણ આખી વાત કે દાદા એની એ જ વાત કરે, અહીંયા આપણને બધા સમાધાન મળે. એટલે આપણે કોઈ પણ ક્લેમ આવ્યો ને તેનો બહુ સમાધાનપૂર્વક દાદાએ ઉકેલ આપેલો છે. પેલા કહે કે બેસો, તો 10-15 મિનિટ બેસે વાત કરીએ, પેલા કહે કે ચા પીઓ, એ પીએ, પછી જે પૂછવાનું કે હું જાઉં. આવું છે. જય સચ્ચિદાનંદ. 2 મિનિટ કીર્તન ભક્તિ. પ્રદીપ આનંદજી 2 મિનિટ. ભગવાન ના અસીમ જય જયકાર હો. દાદા ભગવાન ના અસીમ જય જયકાર હો. દાદા ભગવાન ના અસીમ જય જયકાર હો. દાદા ભગવાન ના અસીમ જય જયકાર હો. દાદા
भगवान ना असीम जय जयकार हो। दादा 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 भगवान ना हो असीम जय जयकार हो। दादा भगवान ना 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 असीम जय जयकार हो। दादा भगवान असीम जय जयकार हो। दादा भगवान ना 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 असीम जय जयकार हो। दादा भगवान असीम जय जयकार हो। दादा भगवान ना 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 असीम जय जयकार हो।